ઓકે, આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. મંગલતાને વધાવીએ આપણા ક્લાસમાં. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારા બધાનું સ્વાગત કરું છું. હાર્દિક સ્વાગત. ખૂબ સરસ રીતે આજે પણ રવિવારનો દિવસ 17મો અધ્યાય, અને તે છતાં બી તમે બધા સરસ રીતે જોડાયેલા છો. રવિવારનો દિવસ રિલેક્સ ડે હોય છે, પણ તે છતાં બી તમે બધા દ્રઢ નિશ્ચયથી આજે 17મા અધ્યાયમાં પણ જોડાયા છો. એના માટે ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. જનરલી રસપુરી ને અત્યારે તો કેરીની સિઝન, ખાઈને બહુ ઊંઘ આવતી હોય, પણ તે છતાં બી તમે આરામને છોડીને ભગવદ્ ગીતાને સમજવા માટે આપણે સરસ રીતે જોડાયેલા છો. એના માટે ખરેખર ધન્યવાદ. વંદનીય છો તમે બધા. અને ઘણા જન્મોની આપણી સુકૃતિ, ભગવાનની કૃપા હોય તો આ વસ્તુ આપણે કરી શકીએ અને 18 અધ્યાય સુધી આપણે જોઈન રહી શકીએ. બાકી આ વસ્તુ કૃપા વગર શક્ય નથી થતું. તો આ રીતે આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ્ ગીતા કી જય, સદગુરુદેવ કી જય. નામાનિષ્ઠા પ્રભુ આપણા ધર્મેશ્વરદાસ પ્રભુ બધા ગુરુઓને પણ વંદન કરી અને આપણે યાદ કરી અને આપણા ક્લાસની શરૂઆત કરીએ. મંગલાચરણ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આજનો જે અધ્યાય જે છે શ્રદ્ધાના વિભાગો, ખૂબ સરસ અધ્યાય છે. આજે પણ શ્રદ્ધા વિશે આપણને નામ જોઈને જ આવું ખબર પડે કે ભાઈ ભગવાન આજે શ્રદ્ધા વિશે સમજાવવાના છે આપણને, એવું આપણે જાણી શકીએ નામથી. તો ખૂબ સરસ અધ્યાય છે આજનો પણ. તો આપણે અક્ષય તૃતીયા જે 3 તારીખે આવે છે એની 2 PDF પણ આપણે ગ્રુપમાં મૂકેલી હતી. તમે બધાએ અભ્યાસ કર્યો જ હશે. તો અક્ષય તૃતીયાનું ખૂબ મહત્વ છે. અક્ષય તૃતીયા એ વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે અને જેને અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. અક્ષયનો અર્થ અખૂટ એવો થાય છે, જે ક્યારેય નષ્ટ થતું નથી કે અધપતન પામતું નથી. આ દિવસને નવીન કાર્યો અને દાન ધર્માદા માટે અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે સર્વોપરી પરમાત્મા કે તેમના ભક્તોની જે પણ સેવા કરવામાં આવે છે તે અનેકવિધ શાશ્વત લાભ રૂપે પરત મળે છે. તો આ દિવસે કરવામાં આવેલું દાન અનેક ગણું વધારે ફળદાયી છે. ઇવન આપણે ભગવાનના મહામંત્રના જાપ કરીએ, આપણે એ કીર્તન દ્વારા પણ ભગવાનને, પરમાત્મા અને પરમાત્માના ભક્તો, તો આ 2 વસ્તુ અહીંયા જણાવી છે. તો આ રીતે આપણે પરમાત્માને પણ યાદ કરી અને મહામંત્રનો જાપ પણ ખૂબ સરસ વધારે કરવા જોઈએ આ દિવસે. તો એ ખાસ ધ્યાન રાખજો. આપણે બધા આધ્યાત્મિકતાની સીડી ચડી રહ્યા છીએ, તો આપણે આ કરવું જોઈએ. અને આવા દિવસો વર્ષમાં એક જ વાર અખાત્રીજનો દિવસ આવો અમૂલ્ય દિવસ આવે છે, તો આપણે કરવું જોઈએ. ઇવન ભગવદ્ ગીતાના 18 અધ્યાયોનું પઠન એટલે કે શ્લોકો પઠન પણ આપણે કરવું જોઈએ. એ પછી આમાં એક PDF માં એ પણ કીધું છે કે પૂર્વજોને
અર્પણ કરવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. અને શ્રીમદ ભાગવતમ 7મો સ્કંદ 14મો અધ્યાય અને 21મો શ્લોક એમાં કે છે કે અક્ષય તૃતીયાના શુભ દિવસે તમે તમારા દિવંગત પૂર્વજોને વિવિધ પ્રકારની પાપી પ્રતિક્રિયાઓને લીધે થતા દુઃખોથી બચાવવા માટે તેમને શ્રાદ્ધ વિધિ અર્પણ કરી શકો છો. અને એ દિવસે અન્નદાન અને પ્રસાદમનું વિતરણ કરવું જોઈએ ખાસ. અને ભગવાનને અર્પણ કરાયેલ આધ્યાત્મિક ખોરાક એટલે કે જે આપણે શ્રાદ્ધ વિધિમાં આપણે જે ભગવાનને અર્પણ કરેલું હોય એટલે પ્રસાદ જે છે એ પિતૃઓને એ પ્રસાદ આરોગવા એટલે એ રીતે આપણે ભાવના કરવી જોઈએ. એ ભગવાનને ચડાવેલો પ્રસાદ જે છે શ્રાદ્ધ વિધિ એટલે કે વિષ્ણુની આપણે એક પૂજા જ કરતા હોઈએ છીએ. અને એ વિષ્ણુના પ્રસાદનું આપણે પિતૃઓને જો આપણે શ્રાદ્ધ વિધિમાં એ પ્રસાદનું આરોગાવીએ તો એનું પણ ખૂબ મહત્વ છે. ઇવન એ પછી આપણે એક અત્યારના એવી જનરલી આપણે એવી એક વિચારધારા થઈ ગઈ છે કે ભાઈ એ દિવસે સોનું ખરીદીએ તો સોનું ખરીદવાથી આપણે ધનવાન થઈ જતા હોય છે. પણ એકચ્યુઅલી વૈદિક શાસ્ત્રો કહે છે કે આ હકીકત નથી. તો પરંપરાગત રીતે સમાજના શાસકો અને શ્રીમંત લોકો આવા શુભ દિવસોમાં યજ્ઞ કરતા હતા. વૈદિક કાળની વાત છે કે આ શુભ દિવસોએ એટલે સંપત્તિ દાનમાં વહેંચતા હતા. તો અને ગરીબો પ્રત્યેની કરુણા અથવા પોતાના આધ્યાત્મિક ઉત્થાન માટે આ બધું આપણે યજ્ઞ દાન તપ વ્રત એ બધું આપણે ભગવાને પણ કીધું છે કે કરવું જોઈએ. પણ ઈચ્છાઓ સાથે ન કરવું જોઈએ એવું પણ ભગવાને આપણને જણાવ્યું છે. તો યોગ્ય સમયે આપણે જો આપણે દાન આપીએ છીએ એ પણ આપણે જોઈશું. આજે પણ દાનનું મહત્વ પાછું ફરીથી ભગવાન આપણને કહેશે તપસ્યા વ્રત. તો આ દિવસે ખૂબ અમૂલ્ય દિવસ છે. તો આપણે ચેરિટી કે એ વસ્તુ અન્નદાન છે કે પ્રસાદનું વિતરણ આપણે કોઈ પણ આપણી ભગવાનનો પ્રસાદ બનાવીને આપણે વિતરણ પણ કરી શકીએ છીએ. આપણા ઘરમાં સેવા પૂજા હોય તો એ પણ આપણે કરી શકીએ છીએ. તો આ જે દિવસ જે છે એ ખૂબ અમૂલ્ય છે, મહત્વનો છે. તો એ ખાસ આપણે આ કરવું જોઈએ. તો આ રીતે અક્ષય તૃતીયાનું ખૂબ મહત્વ છે. અને આજે આપણે અધ્યાય 17 શ્રદ્ધાના વિભાગો, આસ્થાના વિભાગો આપણને ભગવાન ખૂબ સરસ રીતે સમજાવી છે. આજનો અધ્યાય પણ ખૂબ મહત્વનો છે અને નાના નાના પોઈન્ટો આપણે ખૂબ મહત્વના સમજવા જેવા છે. તો આપણે 12મા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. 12મા અધ્યાયનું નામ શું છે? ભક્તિ યોગ. ભક્તિ યોગ. યસ, ખૂબ સરસ. 15મો અધ્યાય નું નામ પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. બરાબર છે, ખૂબ સરસ. ઓકે, ગીતામાં કેટલા શ્લોક છે? 700 શ્લોક. યસ, ખૂબ સરસ. અને કેટલી મિનિટમાં ગીતા કહેવાઈ હતી? ભગવાને અર્જુનજીને કેટલી 45 મિનિટમાં. યસ યસ, સાગર પ્રભુ, ખૂબ સરસ. બધાએ સરસ જવાબો. ફાઇન. ઓકે, નવધા ભક્તિના પ્રકાર કેટલા હતા? નવધા ભક્તિ 9 પ્રકાર કયા કયા? શ્રવણ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણ, યસ દાસ્યમ, યસ, વંદનમ, અર્ચનામ, બરાબર. સંખ્યમ, આત્મનિવેદમ. યસ, આત્મનિવેદમ. હા, ખૂબ સરસ. અને એને ડેવલપ કરવાના પણ આપણે 9 સ્ટેપ જોયા હતા. એ કયા કયા હતા? શ્રદ્ધા, સાધુ સંગ, યસ, બરાબર. ભજન ક્રિયા, યસ અનર્થ નિવૃત્તિ, યસ, નિષ્ઠા, રુચિ, હા, આસક્તિ, ભાવ, Yes. પ્રેમ. યસ, ખૂબ સરસ. સાગર પ્રભુ બોલ્યા, અરુણભાઈ વગાસિયા કરીને છે પ્રભુ એ બોલ્યા, કલ્પના માતાજી, એ પછી બીજું કોણ કોણ આન્સર કર્યું? યસ, તો બધાએ ખૂબ સરસ જવાબો આપ્યા. ફાઇન. તો એમાં જે 9 સ્ટેપ આપણે કેવી રીતે નવધા ભક્તિને ડેવલપ કરીએ એમાં પહેલું હતું શ્રદ્ધા. તમારા બધામાં થોડી શ્રદ્ધા હતી એટલે તમે વોટ્સએપ પર જોયો મેસેજ અથવા તો કોઈ તમારા ભક્ત મિત્રએ કોઈએ કીધું તમને કે આમાં રજીસ્ટ્રેશન કરાવવા જેવું છે, એ પછી તમે હજી 18 દિવસ સુધી જોડાયેલા છો. તો એ શું છે? તમારામાં શ્રદ્ધા છે. શ્રદ્ધા છે, આપણામાં વિશ્વાસ, ભગવાન ઉપરનો વિશ્વાસ પણ છે. એટલા માટે આપણે અહીંયા જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે, જોડાઈ રહ્યા છીએ. તો આ જે એક છે કે આ સુકૃતિ અને ભગવાનની કૃપા વગર આ શક્ય નથી. તો આ આપણી
જો 18 અધ્યાય આપણે આ પૂરા કર્યા અને એ પછી તમે 18 અધ્યાયની ક્વિઝ પૂરી કરી અને સેકન્ડ લેવલમાં આવશો. હરે કૃષ્ણ. યસ લીના માતાજી, તમારો રેઝ હેન્ડ છે. હા, હરે કૃષ્ણ. જિગ્નેશ માતાજી. પ્રભુજી આવી ગયા છે, એમને બી co-host બનાવવાનું છે. ઓકે, તો આપણે જાણ્યું કે શ્રદ્ધા એ પહેલું પગથિયું હતું. આપણને જે નવદા ભક્તિ જે આપણે કરીએ ભગવાનની ભક્તિમાં, એમાં શ્રદ્ધા, તો શ્રદ્ધા તમારામાં હતી, ભગવાન ઉપરનો વિશ્વાસ હતો થોડો, એને એ પછી આપણે હજી વધારે જ્ઞાન લીધું એટલે આપણને વધારે વિશ્વાસ આવ્યો. એ પછી તમે હજી ક્વિઝ 18 અધ્યાય ભરી અને પછી સેકન્ડ લેવલમાં જોડાશો તો આપણી શ્રદ્ધા હજી વધારે ને વધારે ભગવાન તરફની વધશે. તો આ રીતે આપણે શ્રદ્ધા હતી એટલા માટે આપણે આ થોડોક, અને પછી આપણને ભક્તોનો સંગ મળ્યો, મને તમારો મળ્યો, તમને મારો મળ્યો. તો આ ભક્તોનો સંગ મળવો એ પણ ખૂબ દુર્લભ છે. અત્યારે ભૌતિક વાતો, ગોસિપ ને બધું કરવા વાળા બહુ બધા મળી જાય આપણને, પણ આ ભગવાનના જ્ઞાનની ચર્ચા કરવા માટે આપણને બહુ ઓછા લોકો મળતા હોય છે. તો આ રીતે આજનો અધ્યાય જે છે ખૂબ સરસ શ્રદ્ધા વિશે ભગવાન આપણને જણાવશે. તો એમાં પણ પાછા અર્જુનજી જે છે, હવે આપણે 16મા અધ્યાયમાં આપણે જાણ્યું, 16મા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. 16મો અધ્યાય આપણે 2 પાઠ લીધા, એમાં આપણને ભગવાને શું શું જણાવ્યું? 16મા અધ્યાયનું નામ શું હતું? આસુરી ગુણો બતાવ્યા. યસ, દૈવી અને આસુરી ગુણો ભગવાને સમજાવ્યા. તો હવે પાછા અર્જુનજી મૂંઝાણા છે અને પાછો આપણા માટે પ્રશ્ન કર્યો છે કે અર્જુનજી કે છે કે ભગવાનને પૂછે છે કે હવે જે મનુષ્યમાં થોડી ઘણી શ્રદ્ધા હોય પણ શાસ્ત્રોમાં લખેલા નિયમો જે છે એને ન પાળતા હોય, તો એટલે એ શાસ્ત્રોમાં લખેલા નિયમોનું પાલન ન કરતા હોય તો એની સ્થિતિ કેવી થાય? એવું હવે અર્જુનજી જે છે ભગવાનને પૂછે છે. એટલે ભગવાન હવે અર્જુનજીને હવે આગળ શું કહે છે એ આપણે જાણીએ. તો પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? હવે જો કેટલા અર્જુનજી આમ હજી બી એમ થાય છે કે હજી હું ભગવાન પાસેથી કઈ જાણું, હજી તો હવે તો ગીતાના આપણે એન્ડ ઉપર આવવા લાગ્યા. તે છતાં પણ અર્જુનજી જે છે આપણા માટે પ્રશ્ન પૂછે છે. તો હવે જે શ્રદ્ધા, હવે ભગવાન આગળ પાછા આપણને ઘણું બધું સમજાવશે. તો હવે આ જે શ્રદ્ધા, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તો હવે આપણે એક વસ્તુ જાણીએ કે આપણામાં જો શ્રદ્ધા અને ભગવાનની ભક્તિ કરવામાં આપણને થોડી શ્રદ્ધા હશે તો આપણે ભગવાનની ભક્તિ સેવામાં આગળ વધી શકીશું. આપણે કાલે અજ્ઞાનની વાત કરી કે આપણામાં કેટલું અજ્ઞાન છે, આપણામાં મિથ્યા અહંકાર જે છે. એટલે આ જે આપણને જ્ઞાન મળશે, આપણને કોઈ મૂળભૂત, આપણે પ્રમાણભૂત ગુરુ પાસે જઈશું ને આપણું અજ્ઞાન દૂર થશે અને આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળશે તો આપણે થોડા વધારે ભક્તિ સેવામાં આગળ વધી શકીશું. તો આ શ્રદ્ધા હશે તો થશે, ન શ્રદ્ધા હોય, એકચ્યુઅલી હવે કેવું કે આપણે આપણા ભારતીય લોકો જે બધા છે એ બધા શ્રદ્ધાળુ કહેવાઈએ. આપણે જાત જાતની શ્રદ્ધા હોય છે, ઘણા બધા લોકોમાં ઘણી બધી શ્રદ્ધા હોય. જેવી કે હવે કોઈ આપણે જ્યોતિષ વિદ્યામાં શ્રદ્ધા ધરાવતું હોય, કોઈ પથ્થરોમાં શ્રદ્ધા ધરાવતું હોય, કોઈ વળી વ્યક્તિઓમાં પણ શ્રદ્ધા ધરાવતું હોય. એવું ઐશ્વર્ય જોઈએ કોઈ વ્યક્તિ એમાં, તો આપણે એને વ્યક્તિને પણ આપણે ભગવાન તરીકે પૂજતા હોય છે અને ઈશ્વર બનાવી દઈએ છીએ. તો આ બધી શ્રદ્ધા જે છે, અલગ અલગ શ્રદ્ધાઓ ડેવલપ થતી હોય છે. તો એ ડેવલપ થવાનું કારણ પણ ભગવાન અહીંયા શું કે છે, સત્વગુણી, રજોગુણી ને તમોગુણી શ્રદ્ધા પણ 3 પ્રકારની હોય છે. તો અર્જુનજી અહીંયા પૂછે છે કે ભાઈ ઘણા બધા પ્રકારની શ્રદ્ધા છે પણ શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે અથવા શ્રદ્ધા રાખે તો એમને પાછા કઈ સ્થિતિમાં ગણવા? હવે જો આ બધું આપણે આ રીતે અર્જુન જે છે પૂછી રહ્યા છે. આપણે તો અહીંયા તો ક્રિકેટના પણ ભગવાન થઈ જાય છે અને બોલિવૂડના પણ ભગવાન થઈ જાય છે. જાત જાતના ભગવાન અને જાત જાતની શ્રદ્ધા હોય છે. તો આપણે જોઈ રહ્યા છીએ આજકાલ કે આવા બોલિવૂડના
બધા જે ફિલ્મ સ્ટારો હોય એના પણ મંદિરો બની રહ્યા છે અને ભગવાન તરીકે પૂજાતા હોય છે. તો આ રીતે એ પછી ઘણાના જોઈએ કે ભાઈ પથ્થરોમાં પણ ઘણાને વિશ્વાસ હોય કે ભાઈ આ નંગ પહેરો કે ભાઈ પેલો નંગ પહેરો. તો આ બધી જે શ્રદ્ધા છે કે એ હવે અર્જુનજી આપણા માટે ક્વેશ્ચન ને બધી ક્લેરિટી ભગવાન આપશે આ અધ્યાયમાં. તો બીજા અધ્યાયમાં ભગવાન કે છે, બીજા શ્લોકમાં ભગવાન કે છે કે ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. હવે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોય છે, સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. હવે પહેલા પણ સાંભળ કીધું તું ભગવાને. તત્શૃણુ શબ્દ આવેલો. તત્શૃણુ સાંભળવું ખૂબ જ જરૂરી છે. શ્રવણમ ને જો નવધા ભક્તિનું જે પહેલું પગથિયું છે એ શ્રવણમ છે. જો આપણે ભગવાનની લીલા, નામ, રૂપ, ગુણો, આપણે મહામંત્રનો જાપ પણ કેમ મોટેથી બોલીને કરવાનો હોય છે કે એ આપણા કાનને સંભળાય એ રીતે આપણે જાપ કરવાનો હોય છે. કેમ કે એ જે ભગવાન આપણે જાપ જો શાંતિથી કરીએ તો એને જાપ કહેવાય, પણ મોટેથી બોલીને કાનને સંભળાય એવી રીતે કરીએ તો એ કીર્તન થઈ જાય. તો એ આપણા કાનને સંભળાવવો જોઈએ. એટલે સાંભળવું જે છે, શ્રવણમ કેમ પહેલું પગથિયું છે કે આપણે સાંભળીશું તો આપણામાં શ્રદ્ધા ડેવલપ થશે. આપણે શ્રવણમ આપણે સાંભળી અને ભગવાનની જેમ જેમ આપણે ગુણો, લીલાઓ ને બધા રૂપોનું આપણે જે સાંભળ્યા કરીશું આપણે, તો આપણામાં આ શ્રદ્ધા ડેવલપ થશે. અને આ શ્રદ્ધા ડેવલપ ભગવાન અહીંયા કહે છે કે દેહધારી જીવ એટલે આપણે બધા જે મનુષ્યો જે છે એ શરીર ધારણ કરીએ છીએ, એટલે ભગવાને અહીંયા દેહધારી કીધું છે. તો દેહધારી જીવ પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોય છે. તો હવે આપણે આખી ભગવદ્ ગીતામાં પણ આપણે જોયું કે ભગવાને વેદ વ્યાસજીએ શ્રી ભગવાન ઉવાચ કીધું છે. અને ભગવાન કેવા છે? 6 ઐશ્વર્યોથી પૂર્ણ. અને ભગવાન ઉવાચ શબ્દો એટલે ભગવાનનું જે પદ જે છે એમને એ ઘોષિત કર્યું છે કે ભગવાન ભગવાન છે. તો આ રીતે બધું જ 3 પ્રકારનું હોય છે. આજે આગળ આપણે આહારનો પણ 3 પ્રકારો એટલે સાત્વિક, રાજસિક અને તમોગણી આહાર. એ પછી શ્રદ્ધા પણ 3 પ્રકારની, પછી ગુણો પણ 3 પ્રકારના, આપણે બધું 3 જોયું. પ્રભુપાદે હાઈએસ્ટ લેક્ચર જે છે મેક્સિમમ 3 ગુણો ઉપર આપ્યા છે. કેમ કે સમજવામાં સરળ છે. આપણને એક્ઝેક્ટલી આપણે જે ગ્રાફ્સ પણ કરી શકીએ છીએ. તો એનો ફાયદો એકચ્યુઅલી ખૂબ સારો છે. અને આપણે એમ થાય કે ભાઈ આપણે કોઈ એક્શન લઈએ, આપણે કોઈ કર્મ કરવા માટે રેડી થઈએ તો ત્યારે આપણને તરત જ વિચાર આવશે. હવે તમે જ્યારે ભગવદ્ ગીતાને જાણશો વધારે, હજી આપણે લેવલ 1 છે, આપણે નર્સરીમાં છીએ, હજી આપણે લેવલ 2 માં જઈશું, એ પછી આપણે વધારે જાણીશું પાછા ગુણો પ્રત્યે ને બધું, આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન વધારે ડિટેલમાં જાણીશું તો આપણને એ તરત જ ઝબકારો થશે કે નહીં, આ મારું કાર્ય આ ગુણમાં છે તો મારે કરવું જોઈએ, ન કરવું જોઈએ. આ રીતે તો આપણે પોતાનું જ આત્મવિશ્લેષણ કરતા થઈ જઈશું કે આપણે શું કરી રહ્યા છીએ. તો આ ખૂબ જરૂરી છે. અને કળિયુગમાં અત્યારે એકચ્યુઅલી એવો સમય છે ને કે આપણે કોઈને કંઈ કહી શકાતું નથી કે આ તમારો પ્રોબ્લેમ છે, એવું આપણે કોઈને કહી શકાતું નથી. તો આપણે આપણી જાતનું જ આત્મ વિશ્લેષણ આપણે આપણી જાતનું જ કરવું જોઈએ. આપણે અત્યારે તો એવું છે કે ફેમિલીમાં આપણે આપણા બાળકોને બી ઘણીવાર આપણે સમજાવીને એ રીતે કહેવું પડે છે. તો આ રીતે એટલે ઘણીવાર બાળકોને એટલે જનરેશનને પણ આપણે કહી નથી શકાતું. યુથ જનરેશન હોય એને પણ હવે એમ થાય કે આપણે અલગ રીતે કહેવું પડે છે સમજાવીને. તો આ બધું આપણે પહેલા તો કેવું હતું કે ભાઈ આપણે સ્કૂલમાં ટીચર્સ હોય, આપણા ગુરુઓ હોય તો એ આપણને કંઈ કહી શકતા હતા. આપણા માતા પિતાનું પણ આપણે સાંભળતા હતા, આપણે કહી શકતા હતા. પણ હવે કેવું થઈ ગયું છે કે ભાઈ આપણે તો જો ટીચરે કંઈ કહ્યું હોય આપણા બાળકોને કંઈ, તો આપણે બીજા દિવસે તરત જ પહોંચી જઈએ સ્કૂલમાં કે ભાઈ આ મારા બાળકને કેમ તમે કંઈ કીધું. એટલે આ એક જેને કહેવાય ને કે આ એક ઢાંચો જ થઈ ગયો છે સમાજનો. તો એટલે અને પહેલા તો કેવું હતું કે ભાઈ આમ ગુરુઓ પણ કહી શકતા હતા બાળકોને કંઈક, આપણે આમ સમજાવીને કહેતા હતા. અને ન સમજે ને ઘણીવાર આમ કંઈ બહુ એવું નોટી બાળક હોય તો એને તો સતાક કરતી ફૂટપટ્ટી પડતી. અને ઘણીવાર જે આપણા વડવાઓ બી કહેતા ને કે ભાઈ અમારા તો મધર ફાધરે અમને આમ સટાક કરતી મારી દે એક,
એટલે આ રીતે આ કહી શકતા હતા. એટલે પોઈન્ટ એ છે કે અત્યારે એવું નથી કે આપણે બાળકોને મારવાના છે કે એ આપણે અત્યારે એ પોઈન્ટ નથી, પણ પોઈન્ટ એ છે કે ત્યારે કહી શકાતું હતું. અત્યારે એ આખું જે આપણે જે આખો ચેન્જ થઈ ગયો છે વાતાવરણમાં, એની વાત છે કે આપણે આપણી પોતાની જાતનું જ આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે આપણે કયા ગુણમાં છીએ અને આપણે કઈ શ્રદ્ધામાં આવીએ છીએ. એટલે કે આપણે એટલે એ રીતે આપણે આપણી જાતને જ ફીડબેક આપવું જોઈએ અને આપણી આધ્યાત્મિક પ્રગતિમાં આપણે ઉપર જતા જવું જોઈએ. અને એમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે શ્રદ્ધા. તો શ્રદ્ધા હતી એટલે જ આપણે, તમે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, તમે 18 દિવસ સુધી હજી તમે જોડાયેલા છો. તો આ રીતે ખૂબ સરસ. અને શૃણુ એટલે સાંભળવું. ભગવાને અહીંયા પણ તામસી ચેતી તામ શૃણુ, હવે આ વિશે મારી પાસેથી સાંભળ. તો હવે ભગવાન પાછું આગળ આપણને શ્રદ્ધા વિશે શું સમજાવે છે એ આપણે જોઈએ. તો ભગવાન ચોથા શ્લોકમાં કહે છે, સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજા કરે છે, ભૂત પ્રેતની પૂજા કરે છે. જો હવે આપણે આવા લોકો પણ જોયેલા હોય છે. હવે આપણે જે ભગવાને કીધું હતું કે સત્વગુણમાં આપણે સુખથી બંધાઈએ છીએ ને જ્ઞાનથી બંધાઈએ છીએ, તો આ એનો રેફરન્સ આવ્યો. ભગવાને કીધું સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે. આપણે દેવોને આપણે અલગ અલગ ભગવાને આખી બધી જે વ્યવસ્થા કરેલી છે, દેવોને પ્રકૃતિનું સર્જન કરીને હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે બધું સંભાળવાની. એટલે આપણે કેવું કે ભાઈ વિદ્યાની દેવી સરસ્વતી છે, તો આપણે વિદ્યા જોઈતી હોય તો સરસ્વતી માતાની, પૈસા જોઈતા હોય તો લક્ષ્મી માતાને પૂજીએ છીએ. તો આ રીતે ભગવાન શું કે છે કે અહીંયા સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે. પણ આપણે શું કરવાનું છે કે આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. આપણો જે આત્માનું પોષણ જે છે હરિનામ છે, આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. એટલે કૃષ્ણ ભગવાનને પૂજવાના છે. એ પછી હવે આપણે આજકાલ દાખલા એવા ઘણા બધા જોયેલા હોય આપણે કે ભાઈ ભૂત પ્રેતનું અને ભુવાઓ ને બધું કેટલું બધું આજકાલ એવું સમાજમાં આપણે બધા ઉદાહરણો જોઈએ છીએ કે અસુરોની પણ પૂજા થાય છે. ઇવન ભૂત પ્રેતનું તો કેવું હોય કે ભાઈ બધા કેવા અમાસની રાતે બધા જાય સ્મશાનમાં અને પછી જાત જાતના અવાજો કાઢે ને પ્રાણીઓની પક્ષીઓની બલી ચડે ને એ પછી તો પછી પાછા બધા પેલા આખું ધૂણતા હોય ભૂવા, અને પછી બધા પ્રશ્નો કરતા હોય કે ભાઈ મારી પત્ની હવે ક્યારે પાછી આવશે ને શેર બજારમાં મારા પૈસા અટકી ગયા છે ને કેટલા બધા પ્રશ્નો પૂછતા હોય છે. અને આવું પણ થતું હોય છે. તો આ બધું શું છે કે આ બધી અલગ અલગ જાતની શ્રદ્ધા હોય છે. તો અત્યારે તો આપણે જોયું કે ભાઈ આપણે કાલના અધ્યાયમાં જ જોયું કે કળિયુગમાં આપણામાં જ અસુર અને આપણામાં જ દૈવી સંપત્તિ આપણામાં જ હોય છે. અને જ્યારે આપણે એવા મનુષ્યોની પૂજા કરીએ કે શ્રદ્ધા ધરાવીએ, હવે આપણે વ્યક્તિઓમાં પણ એવી શ્રદ્ધા ધરાવતા હોઈએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિમાં આપણે એવા ગુણો જોયા કે કોઈ ઐશ્વર્ય જોયું તો આપણે એમાં મોહિત થઈ અને પછી આપણે એ વ્યક્તિમાં પણ શ્રદ્ધા ધરાવતા હોઈએ છીએ. પણ એ કેવું કે ભાઈ એ આધ્યાત્મિક રીતે આપણે એનું કયું લેવલ છે આપણે જાણતા પણ નથી હોતા, પણ તે છતાં પણ એ વ્યક્તિમાં આપણને શ્રદ્ધા બેસી જતી હોય છે. અને ઘણીવાર એવું હોય કે ભાઈ આધ્યાત્મિક રીતે જીરો પણ હોય. એટલે આ રીતે આપણે એવી વ્યક્તિઓમાં શ્રદ્ધા ન ધરાવવી જોઈએ, એવું અહીંયા એક રીતે ભગવાન આપણને કહી રહ્યા છે. હવે આપણે જોઈતા હોઈએ છીએ કે હવે ફિલ્મ સ્ટાર લોકો જે પૈસા મળે એટલા માટે કામ કરવા માટે તૈયાર થતા હોય છે. એડવર્ટાઇઝિંગ શું કરતા હોય છે અને કેવી કેવી વસ્તુઓનું કરતા હોય છે કે આ રીતે. અને ઘણીવાર કે એ વસ્તુઓ એ લોકો યુઝ પણ ન કરતા હોય, પણ આ જે બેજવાબદારી રીતે એ લોકો એડવર્ટાઇઝિંગ કરતા હોય છે, એમાં શું થાય છે કે આખું જે સમાજનું માળખું છે અને ઘણીવાર શું થાય કે એ લોકો આપણા જે બાળકોને બધા કેવું ફોલો કરતા હોય છે એક વસ્તુને. આલા મોટા મોટા ફિલ્મ સ્ટારોને આજકાલ તો કેવું કે કોઈ બાળકને પૂછે તો આપણને કે ભાઈ મને શાહરુખ ખાન ગમે ને મને સલમાન ખાન ગમે ને. એટલે આ રીતે તો આ બધી જે શ્રદ્ધાઓ જે છે, જો આપણે ભગવદ્ ગીતા બાળકોને નાનપણથી જ જો સમજાવવામાં આવે ને તો અર્જુનને ફોલો કરવાનું સમજાવવાનું બાળકોને કે આપણે અર્જુનને આપણે પણ ફોલો કરવાના અર્જુનજીને, કેમ કે આ અર્જુનજી દ્વારા આપણને ગીતા મળી છે. તો આ રીતે
એટલે આપણે એ લોકોને ફોલો કરીએ છીએ અને કેવું કે આપણે પણ આંધળી રીતે ગાડરિયા પ્રવાહમાં તણાઈ અને પછી ફોલો કરીએ છીએ. અને પાછું એ કેવું કે ઘણીવાર તો ઘણા લોકો એવા હોય કે આપણે એ લોકોને કઈ પ્રોબ્લેમ થાય તો બાધા અખડીઓ રાખીને એ લોકો માટે પૂજાઓ પણ થતી હોય ને કેટલા બધા. એટલે આ બધી જે છે ને, આ બધી જે વિચાર શક્તિઓ જે છે આવી, તો એને આસુરી વૃત્તિ કહેવાય. તો આ રીતે ઘણા આ બધી આવી જાત જાતની શ્રદ્ધાઓ, આપણે કીધું ને કે ભાઈ ભારતીયો શ્રદ્ધાળુ હોય, પણ શેમાં શ્રદ્ધા ધરાવી એ પણ એક મહત્વનું છે. તો આ રીતે ઘણી બધી શ્રદ્ધાઓ અલગ અલગ જાતની બધાની હોય છે. એટલે આ ઘણા આવી રીતે અસુરોની પૂજા પણ કરતા હોય છે ને લોકો ભૂત પ્રેતની પણ પૂજા કરતા હોય છે. તો આ એક ખૂબ મહત્વની વસ્તુ છે કે આપણે કોની પૂજા કરવી અને શેમાં શ્રદ્ધા ધરાવી. તો આગળ ખૂબ હજી આગળ ભગવાન આપણને ઘણું બધું કહેશે. તો ભગવાન કહે છે કે શુદ્ધ આ બધા અલગ અલગ જે મનુષ્યો જે છે, અલગ અલગ આપણે બધા જોતા હોઈએ છીએ કે આવી રીતે ભૂત પ્રેતની પણ અહીંયા પૂજા થતી હોય, ઝાડની પણ પૂજા થતી હોય. એ પછી બધા અલગ અલગ દેવી દેવતાઓને પાસે પણ જતા હોય છે ફળની ઈચ્છા માટે. એ પછી આવે છે કયો ગુણ 3 સ્થિતિઓથી ઉપર છે. તો જે હવે આપણે પણ એ પણ વાત થઈ હતી કે આપણે શુદ્ધ સત્વમાં આવવાનું છે. તો શુદ્ધ સત્વ જે છે એ આપણે શું કહેવાય કે શુદ્ધ સત્વમાં ક્યારે આપણે કહેવાઈએ કે આપણે કૃષ્ણ માટે કંઈ પણ કર્મ કરીએ, કૃષ્ણની પૂજા કરીએ, સેવા અર્ચના, આપણે તમે ભોગ લગાવીએ, આપણે એના પ્રસાદનું ગ્રહણ કરીએ, તો એ બધું અકર્મક જેને કહેવાય કે અકર્મ જે પણ હોય, ભગવાન માટેનું કોઈ પણ કાર્ય હોય એ શુદ્ધ સત્વ કહેવાય છે. તો આપણે શુદ્ધ સત્વ ગુણ, આપણે પૂર્ણ પુરુષોત્તમની પૂજા કરીએ એને શુદ્ધ સત્વ કહેવાય છે. જેમ જેમ આપણે હરિકૃષ્ણનો જાપ કરીએ, ઘરમાં આપણે ભગવાનની સેવા પૂજા અર્ચન સુંદર ભોગ લગાવીએ, પ્રસાદ લઈએ, ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમનું પઠન કરીએ, તો આ બધું શુદ્ધ સત્વ ગુણમાં આવ્યું કહેવાય. અને આપણે ઝાડના મૂળમાં જ પાણી આપવાનું છે, એ આપણે ખ્યાલ રાખવાનો છે. તો આ બધું જે છે સત્વ ગુણમાં કરેલા કાર્યો કહેવાય. તો આ ત્રણેય ગુણોની ઉપર આ શુદ્ધ સત્વગુણ આવે છે. કૃષ્ણની આપણે જો જ્યારે પણ સેવામાં જોડાઈએ એટલે પ્યોર ડિવોશનલ સર્વિસ એટલે શુદ્ધ સત્વગુણ. તો એમાં રહેવાનો એકચ્યુઅલી ફાયદો શું છે? આપણે શુદ્ધ સત્વગુણમાં કેમ આવવાનું? તો આપણે એક તો છે કે આપણે જો શુદ્ધ સત્વગુણમાં આવીએ ને, અને જો સપોઝ આપણું પતન પણ થાય, આપણું ફોલ ડાઉન પણ આપણે થઈએ, તો એટલીસ્ટ સત્વગુણ સુધી આપણે એટલે ત્યાં સુધી આવી જઈએ. એ પછી આપણો રજોગુણ અને તમોગુણમાં આપણું પતન ન થાય, એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ. નહીં તો રજોગુણ અને તમોગુણમાં જવાનો ચાન્સ ખૂબ જ છે. એટલે આ રીતે આપણે શુદ્ધ સત્વગુણમાં જો આવીશું ને, અને સપોઝ આપણું પતન પણ થાય ને, તો આપણું પતન પણ સત્વગુણ સુધી થાય. એ પછી આપણું રજોગુણ અને તમોગુણમાં આપણે ન આવીએ. તો આ એક ફાયદો છે. તો આપણે ભક્તિ સેવા અને ભગવાનની સેવા કેમ કરવાની, આપણે મંત્ર જાપ કેમ કરવા, આ શુદ્ધ સત્વમાં આવવા માટે થઈ. આપણી જેમ જેમ આપણે ભગવાનનું કાર્ય કરીશું એમ એમ આપણી ચેતના શુદ્ધ થતી જશે, અને આ ખૂબ જરૂરી છે. તો આ રીતે આ ખૂબ સુંદર જે શ્રીલા પ્રભુપાદ છે, ભગવાનની સેવા કરી રહ્યા છે, અને સુંદર મનોહર છબી છે. કોઈને ખ્યાલ છે ક્યાંની છે? હરે કૃષ્ણ. ક્યાંનું છે આ મંદિર? કોઈને ખ્યાલ છે આ મંદિરનો? કોઈ દર્શન કર્યા હોય કે? કૃષ્ણ બલરામ મંદિર છે વૃંદાવનનું, અને આ ખૂબ સરસ મંદિર છે. ત્યાં અખંડ હરે કૃષ્ણ મહામંત્રની ધૂન ચાલતી હોય છે, અને પ્રભુપાદની સમાધિ પણ ત્યાં છે. સોરી, વૃંદાવનની માયાપુરનું છે. માયાપુરની માં સમાધિ છે શ્રીલા પ્રભુપાદની. તો આ રીતે પૂજા આપણે કરીએ, દેવોની પૂજા કરીએ છીએ, તો આપણે આ રીતે વૈકુંઠમાં કૃષ્ણની પૂજા કરીએ છીએ તો વૈકુંઠ, આપણે ગોલોકમાં જઈએ છીએ, ડેમીગોડ્સ એટલે કે દેવતાઓ, દેવી દેવતાઓની કરીએ છીએ તો સ્વર્ગમાં રાક્ષસો, નરક અને ભૂત આત્માઓ એ ભૂત્યા ગ્રહોમાં. આપણે ગોલોક ચાટમાં પિતૃલોક પણ જોયા હતા, અને આવા બધા અલગ અલગ ગ્રહો આપણે જોયા હતા. આપણે ઘરે જો અભ્યાસ કરીએ તો આ બધું આપણને ધ્યાન આવશે કે આ પિતૃલોક પણ આપેલો છે, ઇવન આ બધા અલગ અલગ ગ્રહો આપેલા છે. તો હવે જે ભગવાન છે એ આપણને
ડાયટ વિશે સમજાવવાના છે કે આગળ આપણો જે આહાર જે હોય છે એ આપણી આધ્યાત્મિકતામાં ખૂબ જ અસર કરે છે, આધ્યાત્મિકમાં ઉપર એટલે આ ગુણોમાં ઉપર જવા માટે અને નીચે જવા માટે. તો આપણે આ ખૂબ જ જરૂરી છે. હવે આપણને એમ થાય કે ભાઈ ભગવાન આપણને ઉપવાસ કરવાનું કહેશે હવે, તો ભગવાન એવું નથી કહેતા, ખાવાનું તો છે જ, પણ સમજીને ખાવાનું છે. હવે આપણને ભગવાન કહેશે કે આપણે શું ખાવાનું છે. આપણને પોતાને સમજાઈ જશે કે આપણે ક્યાં ગિયર ચેન્જ કરવાનું છે. હવે પછીના જે શ્લોક છે ખૂબ સરસ છે, સમજવાના છે અને આપણને ખ્યાલ આવશે કે આપણે ક્યાં ચેન્જ લાવવાનો છે. તો હવે 8મા શ્લોકમાં ભગવાન કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. જુઓ, ભગવાને કીધું અહીંયા હૃદયને ભાવે એવું, ભગવાને જીભને ભાવે એવું કીધું નથી. તો આપણે જો હૃદયને રાખવું હોય, આપણું જીવન પર્યંત એક્ટિવ રાખવું હોય તો આપણે શું કરવાનું? સાત્વિક ભોજન લેવાનું. આયુ સત્વ બલ આરોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના. તો આયુષ્ય, બલ, આરોગ્ય અને સુખ પ્રીતિ એટલે સુખ આપે એવું જો આહાર હોય તો એ કયો? કેવો? સાત્વિક આહાર. અને સાત્વિક આહારમાં જો ફોટો જુઓ તમે, ભગવાને રચના કરેલી છે ફળ, ફ્રૂટ, શાકભાજી અને આ બધાની. તો આ બધો સાત્વિક આહાર જેટલો આપણે વધારે લઈશું એટલું આપણા શરીર માટે સારું છે. અને સાત્વિક આહારથી શું થાય? આપણું આયુષ્ય વધે, શક્તિ પ્રાપ્ત થાય, સુખ અને તૃપ્તિનો અનુભવ કરાવે. આયુષ સત્વ બલ આરોગ્ય, આયુ સત્વ બલ આરોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના. ભગવાને કીધું આપણું શરીર બહુ કિંમતી છે, આપણે ભગવાનને પામવાના છે. આ શરીરમાં જેટલું જીવીએ અને આપણને જૂના કર્મો ભૂસવાના, આપણી પાટી પર લખેલા છે જે એ એકડા બગડા એ સાફ કરવાના મોકા મળે. અને જો આવું કર્મ કરીએ તો ભગવાનના ધામમાં આપણે પાછા જઈ શકીએ. તો આવો સાત્વિક આહાર જો આપણે લઈએ તો આપણે સત્વ એટલે શુદ્ધ કરનાર, બલ એટલે બલ અને આરોગ્ય આપનારું હોવું જોઈએ અને આપણે હેલ્ધી રહીએ. હેલ્ધી શબ્દ અત્યારનો બહુ પ્રચલિત શબ્દ છે, હેલ્થ કોન્શિયસ છે ભાઈ. આપણે તો બધા હેલ્થ કોન્શિયસ, યોગા કરીએ અને કેટલું કેટલું કરીએ શરીર માટે, પણ એ યોગાનો પણ કોન્સેપ્ટ ભગવાને આપણને સમજાવી દીધો. જ્યારે જ્યારે પણ આપણને ઘણી વાર વિચાર આવે કે ભાઈ ક્યારેક ક્યારેક આપણું મન એવું ઉદ્વેગમાં હોય ને, ત્યારે આપણે વિચારવાનું કે આપણે શું ખાધું છે એ પહેલા વિચારવાનું કે ભાઈ અત્યાર સુધી તો આપણે એકદમ આનંદ અને સુખમાં હતા અને અત્યારે એકદમ અચાનક શું થઈ ગયું, મને કેમ આવું ઉદ્વેગ થાય છે. આપણું મનમાં આમ ઘણીવાર એવા આપણને પેલા થાય કે ભાઈ ઘણા આપણા એવા અલગ અલગ પ્રશ્નો હોય આપણા જીવનમાં, ઘણા પ્રશ્નો હોય, સ્ટ્રેસ હોય, સ્ટ્રગલ ચાલી રહી હોય કે ભાઈ ચિંતાઓ હોય, પણ એ આ બધું પણ એક આહાર જે છે ને એ પણ આનું એક કારણ છે. તો આહાર જો આપણે ચેન્જ કરીશું તો ખૂબ સરસ આપણને ભગવાને કેટલું બધું જ્ઞાન આપી દીધું છે. અને ભગવાને આપણને અહીંયા હૃદયને ભાવે એવું કહ્યું છે, જીભને નહીં. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે ખાઈએ છીએ એમાંથી આપણું મન બને છે. અને જ્યારે જ્યારે બેન તમે વિચારજો કે આપણું જ્યારે પેટ ખાલી હોય ને ત્યારે આપણે વધારે કામ કરી શકીશું. આ તમે માર્ક કરજો. આપણે જ્યારે ખાઈ પી લઈએ ને મસ્ત, ત્યારે આપણને કેવું કે આળસ આવે અને ઊંઘ આવે અને પ્રમાદ એટલે આળસ થાય આપણને. અને ઘણીવાર આવા ભક્તોના મેસેજ પણ આવે કે એકાદશીના દિવસે ઉપવાસ કર્યો અને બીજા દિવસે બારસના દિવસે એટલા સરસ ઉપવાસ કર્યો ને પેટ ખાલી હતું ને તો ધ્યાન વધારે લાગ્યું અને બારસના દિવસે વધારે જપમાળા સારી રીતે થઈ, એવા મેસેજ પણ આવતા હોય છે. તો આ રીતે એ આપણે ભગવાન આ જે કહી રહ્યા છે કે સાત્વિક ભોજન લેવું જોઈએ એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આપણે રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું અને હૃદયને ભાવે એવું ભોજન કરવું જોઈએ. અને ખોરાક છે એ ખૂબ મહત્વનો છે. ભગવાને જે બનાવ્યું છે એકદમ પ્રોપર રીતે બનાવ્યું છે. કાચો ખોરાક વધારે લેવો જોઈએ એ સારો છે. આજકાલ હવે ઘણા બધાને વિટામિન ડી અને B12ની ડેફિશિયન્સી થવા લાગી છે. કેમ કે આપણે આ કાચો ખોરાક ખાતા નથી. ઓલરેડી નેચરલી ભગવાને વિટામિન ડી, કેમ કે સૂર્યપ્રકાશથી પાકેલું તો છે જ ઓલરેડી, એટલે વિટામિન ડી એમાં આવેલું જ છે. પણ એ આપણે કાચો ખોરાક લેતા જ નથી. આપણે રાંધેલું ભોજન વધારે લઈએ છીએ.
આપણે ફળો, ડ્રાયફ્રૂટ કેટલું બધું આપણા માટે ભગવાને બનાવ્યું છે, પણ એ બધું આપણે ખાતા નથી. પણ જે ન ખાવાનું હોય એ બધું આપણે ખાતા હોઈએ છીએ. આપણે આજકાલ તો હોટલ, રેસ્ટોરન્ટ બધું કેટલું બધું વધી ગયું છે, અને આપણે જોતા હોઈએ છીએ કે એ લોકો પૈસા, એ લોકોના મનમાં વિચારો શું હોય કે ભાઈ આપણે સારું ખવડાવીને આપણે પૈસા ભેગા કરી લઈએ, અને આપણને એવું અત્યારે તો તીખું ને તમતમતું ને આપણે જે ટેસ્ટી બધું ઇટાલિયન, ચાઇનીઝ ને પિઝા ને પાસ્તા ખાતા થઈ ગયા છે આપણે. અને આપણા ચલણમાં 2 મિનિટનું ચલણ તો આવી ગયું છે હવે વધારે. તો આપણે જેટલો કાચો ખોરાક ખાઈએ એટલું વધુ સારું છે. એ આપણે નક્કી કરવાનું છે કે આપણે શું ખાવું જોઈએ. તો હજી બીજું આપણે એક આમાંથી આ પોઈન્ટ લઈ શકીએ કે ભાઈ કાનનો આહાર શું છે આપણો, તો એ શ્રવણમ. એ પછી આંખનો આહાર તો ભગવાનના દર્શન કરવા, શૃંગાર કરવા, એ પછી શૃંગાર કરીને ભગવાનને નિરખવા. વાણીનો આહાર તો ભગવાનની જપમાળા કરવી. તો આ બધા મનના આહાર થયા. પણ આપણે શરીરના ફૂડ ઉપર વધારે ધ્યાન તો આપવાનું જ છે, તો આપણે જો આધ્યાત્મિકતામાં ઉપર આવી શકીશું. જો અહીંયા પ્રસાદ ભગવાનને પ્રસાદની થાળી બનાવેલી છે, એમાં ખૂબ સુંદર રીતે બધું સજાવેલું છે, અને બધાની ઉપર તુલસી પત્ર મૂકેલું છે. તુલસી પત્ર વગર ભગવાન જમતા નથી. તો તુલસી છે ભગવાનની ખૂબ જ પ્રિય છે, ખૂબ પ્રિય છે. અને આ રીતે તુલસી બધા જેટલી પણ વસ્તુઓ હોય આપણી ભોજનની થાળીમાં, ભગવાનને ધરાવવાની થાળીમાં, એમાં બધાની ઉપર અલગ અલગ તુલસી પાન મૂકવું જોઈએ. આ એનું એક મહત્વ છે, અને આ રીતે આપણે કરવું જોઈએ. ખૂબ સરસ એક સુંદર ભજન છે, બહુ સરસ. તુલસીનું સ્મરણ કરે સુખ થાય, સૌથી રે મોટા તુલસી. તુલસી વિના ન જમે ભગવાન, સૌથી રે મોટા તુલસી. 184 ના ફેરા ટળી જાય, સૌથી રે મોટા તુલસી. ખૂબ સરસ ભજન છે, એના શબ્દો પણ ખૂબ સરસ છે. તો આ રીતે ભગવાન છે તુલસી વિના જમતા નથી. તુલસી પત્ર વગર ભગવાન ક્યારે પણ જમતા નથી, તો એ પણ ભૂલવું ન જોઈએ. તો આપણે એક પ્રસાદનું મહત્વ પણ આજે જોઈશું. આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ એ 3 ઘટકોમાં વહેંચાયેલો છે. તો સૌથી મોટો ઘટક સ્થૂલ, મધ્યમ ઘટક માંસમાં શોષાય છે, અને સૂક્ષ્મ ઘટક જે છે એ મન અને જે આપણી ચેતના જે છે એમાં સમાય છે. એટલે આપણે જેને કહેવાય ને કે આપણે જોયું ને કે ભાઈ આપણા જે ખોરાકમાંથી આપણું મન બને છે, એટલે આપણે સાત્વિક ખોરાક લેવો જોઈએ. તો આ રીતે, અને આપણા અત્યારે આપણે આજકાલ જોઈ જ રહ્યા છીએ કે આપણે જે ખાઈએ છીએ એવા આપણે બનીએ છીએ. આપણે બર્ગર, પિઝા, પાસ્તા ખાઈશું તો મસ્ત મજાના ગોળ મટોળ આપણે થઈએ છીએ, અને એ પછી આપણે જો ભગવાને બનાવેલો કાચો ખોરાક લઈએ છીએ ને એ વધારે લઈએ છીએ તો આપણે સ્લિમ એન્ડ ટ્રીમ રહીએ છીએ. તો આજકાલ જે છે આ બધા કૃષ્ણ કોન્શિયસનેસ બનવાના ઘટકો છે. ખાદ્ય સંબંધી રોગો પણ આજકાલ ખૂબ જ વધી રહ્યા છે, અને આપણે જોયું ને કે ભાઈ 2 મિનિટ્સ વાળું ચલણ બહુ જ વધી રહ્યું છે, અને આજકાલ બધા યંગ જનરેશનને એ બહુ ભાવતું હોય છે. તો આ રીતે હવે આપણે જે ભગવાનનો જે ભોગ બનાવતા હોઈએ અને તૈયારી કરતા હોઈએ ત્યારે આપણે શું સભાનતા રાખવી એ અહીંયા આપણને કીધું છે. તો આપણે સારી સભાનતા સાથે રસોઈ કરવી જોઈએ. કે સપોઝ આપણે કોઈ કૃષ્ણના મંત્રની સાથે આપણે જે હરિનામ, જે આપણો જે મહામંત્ર જે છે એની સાથે બોલતા બોલતા કરીએ તો એ તો ખૂબ જ સારું છે. એ પછી જો આપણે સપોઝ એ વસ્તુ ન બી કરી શકતા હોય તો હવે તો આપણે ઘણા બજારમાં એવા મંત્રોના એવા આપણે યંત્ર મળતું હોય છે કે જે યંત્ર આપણે કિચનમાં લગાવી દઈએ તો એ ઓલવેઝ 24 અવર્સ એ ચાલતું જ રહે. તો એ રીતે એવા યંત્રો પણ મળતા હોય છે. એકચ્યુઅલી આપણે બોલીને કરીએ તો ખૂબ જ સારું. જે ગૃહિણીને આપણે એ રીતે આપણે કરીએ તો ખૂબ જ સારું છે. એ મંત્ર બોલતા બોલતા આપણે રસોઈ કરીએ.
આપણા બધાના જો આપણે જે અત્યારે કળિયુગ જે જોઈ રહ્યા છે, બધાના મન બગડવાના ક્યારથી સ્ટાર્ટ થયા કે આપણે જ્યારે ગૃહિણીઓ બહાર નીકળતી થઈ, બહાર હવે એક ઓલું જેને કહેવાય ને કે સમાજનો ઢાંચો એવો થઈ ગયો કે બે એક જણાએ કમાવવું પડશે, અને આજે આ રીતે તો આ એક ગૃહિણી બહાર નીકળતી થઈ. પહેલા તો કેવું, ગૃહિણીઓ ઘરે રસોઈ કરતી, બાળકોને સંભાળતી, ઘર સંભાળતી, એ રીતે હવે આખો સમાજનો ઢાંચો ચેન્જ થઈ ગયો છે, અને એના લીધે આપણે આ બધું જે કળિયુગમાં જે બધી અસરો જોઈ રહ્યા છીએ એ રીતે આપણે વિચારી શકીએ. તો આ એક ખૂબ જ જરૂરી છે કે ભગવાનને ભોગ જે ભગવાનનો બનાવતા હોય એ આપણે મંત્ર જાપ કરીને બનાવવો જોઈએ, અને આ રીતે આપણે અને પૂરી સભાનતા સાથે સ્વચ્છતા ઇવન એ બધુંનું પણ આપણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. તો આ રીતે ભોગ તૈયાર કરતા હોય એમાં આપણે ભાવ પણ લાવવો જોઈએ, કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે આપણે ઓફર કરવું જોઈએ. તો આપણે ભગવાનનો ભોગ એવું નહીં કે આપણે ફટફટ બનાવી દીધો, ભગવાનને ધરી દીધું ને ટીન ટીન ઘંટડી વગાડી દીધી, એવું નહીં. ભગવાનને ભાવ સાથે જો આપણે, ભગવાન ભાવના ભૂખ્યા છે, ભગવાનને આપણે સમય આપવાનો છે. આપણે કાળની જે સ્લાઇડ જોઈ, આપણે કાળનું જે ટાઈમલાઈન જોઈ, તો એ આપણે ભગવાનને જેટલો સમય વધારે આપીશું એટલી આપણી ચેતના શુદ્ધ થશે. ભગવાનને તો આ બધાની કઈ જરૂરત છે જ નહીં. ભગવાન તો કેટલા ધન વૈભવ સંપત્તિ ને બધાના માલિક છે, અને પાછું આપણને પણ આપે છે એમાંથી. પણ ભગવાનને આપણે ભાવના ભૂખ્યા છે. ભગવાન ભાવ જો લાવીશું તો ભગવાન છે એ ગ્રહણ કરે છે. નહીં તો તમે આખી મહારાજા થાળી પણ ભગવાનને આપી દેશો ને તો પણ ભગવાન ગ્રહણ નહીં કરે. તો આપણે પ્રેમ અને ભગવાનને ભાવ સાથે આપણે ભગવાનને ઓફર કરવું જોઈએ, અને યોગ્ય મૂડમાં, એટલે કે આપણે આ જે મહામંત્રનો જાપ કરી અને ભગવાનનો રસોઈ આપણે ભોગ બનાવીએ, અને પ્રસાદ આપણે પછી આપણે એ પ્રસાદને આપણે ગ્રહણ કરીએ, અને કૃષ્ણ પ્રસાદનું સન્માન, રિસ્પેક્ટફુલી ભગવાનને આપણે આજીજી કરવી જોઈએ કે હે ભગવાન, મારી એટલી સામર્થ્ય અને શક્તિ નથી કે હું તને આટલું આપી શકું, પણ મેં મારા જે ભાવથી બનાવ્યું છે તો તમે ગ્રહણ કરો, પ્રેમથી ગ્રહણ કરો. તો આ એક પ્રસાદનું મહત્વ છે. તો આપણે અને જો પ્રસાદ આપણે લઈશું ને તો એ પછી આપણામાં ભાવ અને તૃપ્તિ જે છે ને આખી અલગ જ હોય છે. અને ભગવાનનો જે પ્રસાદ હોય એમાં જે સ્પિરિચ્યુઅલ પાવર જે હોય ને એ આખો ટોટલી ભગવાનની શક્તિ જે એમાં મુકાય, એ પછી એ જો આપણે એને ગ્રહણ કરીએ તો એમાં આપણો ઇન્ટરનલ પાવર પણ એ વધતો હોય છે. અને આપણે જોયું હતું પહેલા પણ, આપણી જે આધ્યાત્મિક પેશીઓ છે એ ડેવલપ થાય છે. તો ઘણીવાર આપણે ઘણાને આવું પ્રસાદનું મહત્વ ખબર ન હોય ને તો એ લોકો એવી રીતે ઘણીવાર આપણને કહેતા બી હોય કે ભાઈ આ તો બરાબર નથી ને આમાં આ નાખવું જોઈતું હતું, પેલું નાખવું જોઈતું હતું, પણ આ બરાબર નથી બન્યું. પણ ભગવાનનો પ્રસાદ જે છે કોઈ પણ ટેસ્ટમાં હોય, ભગવાનનો પ્રસાદ થઈ જાય છે, એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે, એ પછી આપણે એને રિસ્પેક્ટ સાથે લેવું જોઈએ. તો ભગવાન માટે બનાવવાનું હોય એટલે મંદિરમાં એકચ્યુઅલી ઇસ્કોનના મંદિરોમાં તો ભગવાન માટે અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ હોય છે ભગવાનના બનાવવા માટેના પણ. અને એ રીતે, અને એ જે બધા જે ભક્તો હોય જે ભોગ બનાવતા હોય એ લોકો બ્રહ્મચર્યનું પાલન અને કેટલાક કડક નિયમોનું પાલન કરાવવામાં આવતું હોય છે, અને એ પછી એમને એ કામ સોંપવામાં આવતું હોય છે. એટલા માટે પણ આ એક, એટલે એ તો મંદિરોમાં, પણ આપણે ઘરમાં પણ આપણે થોડુંક આચાર વિચારનું એ બધું ધ્યાન રાખવું જોઈએ. તો આ એક વિજ્ઞાન છે. પ્રસાદ ખાવાનું જે મહત્વ જે છે એ એક આપણી ચેતના શુદ્ધ થાય છે અને આધ્યાત્મિકતા તરફ આપણે આગળ વધીએ છીએ. અને આ બધી સભાનતા સાથે આપણે જો પ્રસાદ ભગવાનનો બનાવીએ તો એ ખૂબ સારું છે. તો પ્રસાદનું મહત્વ આપણે વિચારવું જોઈએ આપણે કરવા. અને જેના ઘરમાં ન થતું હોય તો એક કૃષ્ણનો ફોટો રાખો, ખાલી એટલીસ્ટ ભગવાનને તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ કીધું. આપણે દૂધ ધરાવીએ, પત્રમ પુષ્પમ ફૂલો ચડાવીએ ભગવાનને, ફળ અર્પણ કરીએ, તોયમ એટલે પાણી. તો આપણે જેની શક્તિ ન હોય એવા માણસો પણ આટલું તો કરી શકે છે, એટલે એટલું તો કરવું જ જોઈએ ભગવાન માટે. એવું આપણને પહેલા પણ ભગવાનને કહી દીધું હતું કે આમાં પણ હું રાજી થઈ જઈશ. તો આ બધી કાળજી આપણે રાખવી જોઈએ. અને આપણે જોયું હતું કે મોસ્ટ પાવરફુલ ઇન્દ્રિય હોય તો એ કેવું કોણ છે? જીભ છે. તો
બીજા કશાયથી નહીં, પણ એનાથી આપણે ભગવાનનું નામ લઈ શકીએ અને પ્રસાદ ખાઈ શકીએ. તો આપણી ચેતના શુદ્ધ થશે. આપણે વાણી, હવે આગળ ભગવાન બધા શરીરના તપ, વાણીના તપ બધું સમજાવશે. તો આ રીતે આપણે ભગવાનનો પ્રસાદ જ્યારે થતો હોય એમાં થોડાક આચાર વિચાર અને થોડુંક ધ્યાન રાખવું જોઈએ. ભગવાન હવે કે છે 9મા શ્લોકમાં, કટ્વમ લવણા તુષ્ણ તીક્ષ્ણ વૃક્ષ વિદાહિનઃ આહારા રાજસ ચેષ્ટા દુઃખ શોક મય પ્રદાહ. અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. જો અહીંયા ભગવાને તો 5000 વર્ષ પહેલા આપણને કહી દીધું, પણ આપણને અત્યારે શું ભાવે છે? આવું જ ભાવે છે, તીખું મસ્ત. આમ પાછું આપણે તો કહીએ કે ના હજીભાઈ 2 મરચા વધારે નાખો એમાં. એટલે આ રીતે ભગવાન કે છે કે આપણે આવું જે ભોજન કરતા હોય એ રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. તો ભગવાન આપણને ખૂબ સરસ રીતે અહીંયા સમજાવ્યું 9માં કે ભાઈ આવું ભોજન આપણે ન લેવું જોઈએ. તો અને દુઃખ શોક કરનારા હોય છે. જો અહીંયા તો આપણે આ અમુક એવા દેશો છે કે જ્યાં આવી સ્પર્ધાઓ, હરીફાઈઓ પણ થતી હોય છે, કોમ્પિટિશન પણ થતી હોય છે કે કોણ કેટલું વધારે ખાઈ શકે છે. એ પછી આપણને આવા જ ભોજન અત્યારે પ્રિય હોય છે, તીખા, તળેલા અને એ રીતના. તો હવે 10મા શ્લોકમાં ભગવાન કે છે, યાત યામમ ગત રસમ પુતિ પર્યુષિતમ ચયત ઉચ્છિષ્ટમ અપી ચામેધ્યમ ભોજનમ તામસ પ્રિયમ. ભગવાન કે છે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. હવે ભગવાન કે છે યાત યાતમ એટલે 3 કલાક પહેલા રાંધેલું ભોજન, ગત રસમ એટલે સ્વાદ વિહીન, પુતિ એટલે ગંધાતું, પર્યુષિતમ એટલે બગડેલું, ઉચ્છિષ્ટમ એટલે એઠું, બીજાનું એઠું, અમેધ્યમ અસ્પૃશ્ય એટલે પવિત્ર રીતે ન બનાવેલું ભોજન, અને તામસમ પ્રિયમ તમો ગુણીને પ્રિય હોય છે. તો આપણે ભગવાનને ધરાવેલો હોય એ પ્રસાદ દિવ્ય થઈ જાય છે, એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે, અને એ સ્પિરિચ્યુઅલ પાવર આપણામાં ઇન્ટરનલ પાવર લાવે છે અને આપણી આધ્યાત્મિક પેશીઓમાં આપણે વધારો થાય છે. તો ઘણીવાર મેં કીધું ને કે બહુ શોક જેવું લાગે કે આપણું મન જે ઉદ્વેગમાં આવી જાય કે કંઈ એવા પ્રશ્નો આવે અને એવું થાય કે કોઈ પ્રોબ્લેમ નથી અને અચાનક કેમ દુઃખ અને શોક જેવું લાગે છે. તો આ વિચારવાનું કે શું ખાધું છે આપણે. કે આપણે કાલે વાત કરી હતી ને કે ભાઈ આપણે લોકો ઓલવેઝ ભયમાં જ જીવતા હોઈએ છીએ. એનું કારણ આપણો આહાર પણ છે. તો ભોજન કરવાના 3 કલાક પહેલા ભગવાને કીધું, રાંધેલું પણ એ ભગવાને કીધું એ તમો ગુણમાં આવે છે. આપણને એમ થાય કે ભાઈ 3 કલાક પહેલા કે છે તો એ તો કેવી રીતે શક્ય બને. હવે આજકાલ તો બધા હસબન્ડ વાઈફ બેઉ આપણે જે વર્ક કરતા હોય કે ભાઈ કેવી રીતે આપણે કરી શકીએ અને કેવી રીતે પોસિબલ થાય. તો એનો પણ રસ્તો ભગવાને અહીંયા બતાવી દીધો કે ભગવાને આપણે પ્રભુપાદ જે આચાર્ય જે છે એ કે છે કે ભોગ ધરાવીને પ્રસાદ લઈએ તો એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે, અને એ પછી સ્પિરિચ્યુઅલ પાવર વાળો જે પ્રસાદ હોય અને એ પછી આપણે 3 કલાક પછી પણ જો આપણે ખાઈએ છીએ તો એમાં એ જે પાવરની શક્તિ છે એ એવી ને એવી જ રહે છે, અને ઓલવેઝ એ સત્વ ગુણમાં જ હોય છે, અને એ પ્રસાદ બની ગયેલો હોય છે, ભગવાનનો પ્રસાદ. એટલે આપણે જો આવું કોઈને પ્રોબ્લેમ હોય તો આ રીતે કરવું જોઈએ. તો આ ખૂબ સરળ રસ્તો છે કે અને એ અન્ન જે છે એ સ્પિરિચ્યુઅલ બની જાય છે અને સત્વગુણી બને છે. તો આ રીતે ભગવાનને ધરાવેલું હોય તો આપણે એ પ્રસાદનું ગ્રહણ કરવો જોઈએ. તો આ રીતે ખૂબ સરસ આ શ્લોકમાં પણ ભગવાને આપણને બધું જણાવ્યું. હવે પછી આ છે ને આ ચીઝ છે, એવી ચીઝની આ જે પ્રકારો જે છે એમાં એવું થાય છે કે આ મોંઘામાં મોંઘી ચીઝ પછી કેટલી, અને જ્યાં સુધી અને આવી ચીઝ પાછું બધાને ભાવતી પણ હોય છે અને અત્યારે બજારમાં એવી વેચાતી પણ હોય છે. અને આ ચીઝને શું કરવામાં આવે કે ભાઈ બહુ બેક્ટેરિયા ઉત્પન્ન થાય ને ત્યાં સુધી એને આપણે જે કહેવાય ને કોવાઈ જાય એટલી રીતે એને કોવામાં આવે, અને એ પછી એ ચીઝનું ઉત્પાદન થાય. એટલે અમુક એવા ટેમ્પરેચરમાં અને એમાં એને મૂકી રાખવામાં આવે
અને એ પછી બેક્ટેરિયા ઉત્પન્ન થાય એ પછી એ ચીઝને માર્કેટમાં આપવામાં આવે અને આવી ચીઝ પાછી બધાને બહુ ભાવતી હોય છે આજકાલ. એટલે આપણે વિચારીએ કે ભાઈ આપણે જે ખાઈએ છીએ એ આપણે બનીએ છીએ. તો આજે સાત્વિક, રાજસિક અને તામસિક, તો જે સાત્વિકમાં આપણું જે જીવન બેલેન્સ, હાર્મની, પોઝિટિવિટી, પીસ અને ચેરિટી, એ પછી રાજસ અને તામસમાં આપણે કેવા બધા ગુણો ડેવલપ થાય છે આપણામાં, આ બધું અહીંયા બતાવ્યું છે. તો સત્વગુણમાં ક્લેરિટીમાં હોઈએ આપણે, સત્વગુણમાં તો રજુગુણમાં બધું આપણે ખૂબ સારી રીતે જાણી ગયા છીએ. તો તમોગુણ જે છે એ સૌથી ખરાબ છે. ખાવું, પીવું, ઊંઘવું અને પડ્યા રહેવું, આ બધા એકચ્યુઅલી રજોગુણમાં હોય ને એમાં આપણે અહીંયા પણ કીધું છે, જો રાજસ એટલે રજોગુણ, મુવમેન્ટ, એક્ટિવિટી, એનર્જી, એક્સાઇટમેન્ટ અને પેશન. તો આ બધી અમર્યાદિત ઈચ્છાઓ, આ કરી નાખું, પેલું કરી નાખું, અને આ બધી કેવી કે બધી અમર્યાદિત ઈચ્છાઓમાં આપણે દોડતા જોઈએ છે, ઓલવેઝ ભાગા ભાગીને દોડાદોડી જ કરતા હોઈએ છે. તો આપણે ઈચ્છાઓને કંટ્રોલ રાખવી જોઈએ, અને આ બધી આહારનું આપણી ઈચ્છાઓ પર પણ બધો અસર આવે છે. એ પછી 11મા શ્લોકમાં ભગવાન કે છે, અફલાકાંક્ષિભીર યજ્ઞો વિધિ દ્રષ્ટોય યુજ્યતે યષ્ટવ્યમે વેત્તિ મનઃ સમાધાય સાત્વિકઃ. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. તો આપણને હવે અહીંયા ભગવાને યજ્ઞના પ્રકાર કીધા અને યજ્ઞ, દાન, તપના પ્રકાર આપણને અહીંયા કે છે, સાત્વિક, રાજસિક અને તામસિક. શ્રદ્ધા પણ સાત્વિક, રાજસિક અને તામસિક, યજ્ઞ પણ રાજસિક, તામસિક અને સત્વ ગુણી. એટલે એ રીતે સાત્વિક એટલે યજ્ઞ આપણે ભગવાન માટે કર્મ કરીએ છીએ તો એને પણ યજ્ઞ કહેવાય છે. પછી એ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી હોય કે વ્રત હોય, તપ હોય, કંઈ પણ હોય, ભગવાન માટેનું કર્મ આપણે કરીએ છીએ તો એ યજ્ઞ જ કહેવાય છે. અને અહીંયા ભગવાને કીધું કે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જો કર્તવ્ય સમજીને આપણે ફળની ઈચ્છા રાખ્યા વગર જો કરવામાં આવે તો એ સાત્વિક કહેવાય છે. તો આપણે આ ખૂબ જ સમજવાની જરૂર છે કે એકચ્યુઅલી આપણે અજ્ઞાન, આપણે વાત થઈ હતી ને કે ભાઈ આપણે અજ્ઞાનમાં હોઈએ છીએ. આપણું જો અજ્ઞાન દૂર નહીં થાય ત્યાં સુધી આપણે આ સમજી નહીં શકીએ કે આપણે સત્વગુણીમાં આપણે દાન, વ્રત, તપ જે આપણે સત્વગુણમાં કરીએ છીએ, રાજોગુણમાં કરીએ છીએ કે તામસ ગુણમાં કરીએ છીએ. તો આ ખૂબ સારી રીતે આપણે આ વિચારવું જોઈએ. તો આપણે ઘણીવાર આપણે એવા લોકોને દાન કરી નાખતા હોઈએ કે આપણને ઘણીવાર એમ આપણે વાત થઈ ને કે ભાઈ કરુણા, દયાના લીધે થઈ અને આપણે એવી જગ્યાએ પણ આપણે દાન, ધર્મ, તપ કરી નાખતા હોઈએ છીએ. તો ભૌતિક જગતમાં આપણે કેવું જોઈએ કે ભાઈ આપણે કોઈને પૈસા ન આપી અને આપણે જો એને ભણાવીએ, કોઈની પરિસ્થિતિ ન હોય એવા બાળકોને આપણે ભણાવવાનો ખર્ચો ઉઠાવીએ કે આ બધું જે હોય આપણે નોલેજ આપવાનો એને ટ્રાય કરીએ તો એનું એ ભરણ પોષણ કરી શકે. એટલે આવી કોઈ મદદની જરૂરિયાત વાળાઓને જો આપણે કરીએ, એકચ્યુઅલી ભૌતિક જગતમાં નોલેજની પણ જરૂર તો હોય જ છે. આપણે આ આધ્યાત્મિક જગતમાં આપણને જ્ઞાનની જરૂર છે. એવી રીતે આપણે આ ભૌતિક જગતમાં નોલેજ, તો આ નોલેજ લેશે ને એનું ભરણ પોષણ કરી શકશે એટલી એની આપણે જો કેપેબિલિટી લાવી શકીએ તો એ સારું છે. તો આ રીતે પણ આપણે કરી શકીએ અત્યારે આપણે વિચારીને. પણ આપણે આ જો આધ્યાત્મિકમાં આપણને ડિવાઇન નોલેજ મળ્યું છે, આપણે કયો યજ્ઞ કરવાનો છે, જપ યજ્ઞ, અને આપણું કર્તવ્ય સમજીને કરવાનો છે, મારી ડ્યુટી છે એમ સમજીને આપણે કરવાનો છે. આપણે મંદિરે જઈએ, ભોગ ધરાવીને પ્રસાદ લઈએ, જન્મ મરણના ચક્રમાંથી આપણને છૂટવાનું છે. જો આવું સમજીને જો આપણે કરીએ તો એ સાત્વિક યજ્ઞ કહેવાશે. તો આ રીતે આપણે ખૂબ સરસ પ્રભુપાદનો અહીંયા સુંદર ફોટો છે અને પ્રભુપાદ જે છે પ્રસાદ ભોગ બનાવી રહ્યા છે ભગવાનનો. અને આપણે જોયું હતું કે અમેરિકા ગયા ત્યારે એવા લોકો માટે પણ ભોજન બનાવતા પ્રભુપાદ, અને ત્યારે એ લોકોને ભગવાનનો પ્રસાદ ખવડાવતા અને એની અસર અને મંત્રની શક્તિ જે કહેવાય કે એનાથી લોકોમાં હૃદય પરિવર્તન પણ થયું. તો કળિયુગમાં આપણે સંકીર્તન કરવાનો છે. તો આવો યજ્ઞ જે છે આપણે ભગવાનના જે પણ કંઈ કર્મ આપણે કરીએ છીએ તો એ યજ્ઞ જ કહેવાય છે.
તો આપણે કળિયુગમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આ યજ્ઞ તો કરવાનો જ છે. અને આ જે ચૈતન્ય મહાપ્રભુજીએ સંકીર્તનનો નો કોન્સેપ્ટ લઈને આવ્યા, ભગવાનને ખબર હતી, ભગવાન પોતે અવતાર લઈને આવ્યા છે. અને જો ભગવાન પોતે પાછા સંકીર્તન ફેલાવવા માટે શેરીઓમાં પણ નીકળતા એ ચૈતન્ય મહાપ્રભુજી. તો આ રીતે આ ખૂબ સુંદર છબી છે ચૈતન્ય મહાપ્રભુજીની. અને કેટલું સંકીર્તન એમની સાથે બધા કરી રહ્યા છે અને કેટલા આનંદમાં છે ભક્તો, શુદ્ધ ભક્તો. તો આ રીતે સંકીર્તન યજ્ઞ આપણે કરવો જોઈએ. એ પછી 12મા શ્લોકમાં ભગવાન કહે છે, અભિસંધાયતુ ફલમ દંભાર્થમ અપી ચૈવ યજ્યતે ભરત શ્રેષ્ઠમ તમ યજ્ઞ વિદ્ધિ રાજસમ. હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. જો ભગવાને કેટલું સરસ હવે સ્ટ્રેટ ફોરવર્ડ ધીરે ધીરે હવે આપણને કહેવા લાગ્યા છે. તો આપણે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે થઈ અને આપણે જે કરતા હોઈએ છીએ એને રજોગુણી કહેવાય. પછી એ કોઈ પણ હોય, કોઈ પણ ઈચ્છા, સકામ કર્મો માટેની ઈચ્છા માટે થઈને પણ આપણે આવા યજ્ઞ, દાન, તપ, વ્રત કરતા હોઈએ તો એ પણ રજોગુણમાં કરેલા કહેવાય છે. ભગવાને કેટલું બધું આપણને સરસ રીતે સમજાવ્યું છે બધા શ્લોકોમાં. એ પછી ભગવાન કે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દોષોની ઉપેક્ષા કરીને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ કહેવાય છે. હવે અત્યારે તો આપણે જપ યજ્ઞ કરવાનો કોન્સેપ્ટ આપણે ચૈતન્ય મહાપ્રભુજી જે છે એ લઈ આવ્યા અને આપણે એ કરવો જ જોઈએ. આપણે બીજા બધા યજ્ઞો, આપણે જયારે ત્રેતાયુગ હતો એમાં યજ્ઞોનો કોન્સેપ્ટ હતો ત્યારે આ ભગવાને કીધેલું કે ભાઈ આ પ્રસાદ વેચ્યા વગર અને વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ. પણ એ વખત અત્યારે આપણને આવા યજ્ઞો કરવાનો એવા બ્રાહ્મણો, શુદ્ધ ઉચ્ચાર વાળા બ્રાહ્મણો નથી મળતા. ઇવન યજ્ઞો કરવાની જે બધી સામગ્રી હોય એ પણ એટલી શુદ્ધ હોતી નથી. અને આ રીતે તો આ બધું જે છે અત્યારના ટાઈમમાં પોસિબલ નથી. એટલે ભગવાને આપણને મહામંત્રનો જાપ અને કીર્તન કરવાનો આપણને સરળ રસ્તો બતાવીને આપ્યો છે. તો અને અત્યારે પણ જો આપણે આ જોઈએ ને, પ્રસાદ વેચ્યા વિના, આપણે ઓલવેઝ પ્રસાદ વેચીને ખાવો જોઈએ. એ એક આ મહત્વ એનું કે એ પ્રસાદ જો આપણે વેચીશું તો એ સામેવાળાનું પણ જે અકાઉન્ટ જે છે એ જમા થાય છે, એનું બેલેન્સ જે છે એ પણ અકાઉન્ટ આપણે જમા કરીએ છીએ આપણા દ્વારા. તો આ રીતે આ ભગવાનનો પ્રસાદ આપણે વેચીને ખાવો જોઈએ, ભગવાને જ કહેલું છે. તો આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે અને યજ્ઞ, તપ આપણા જે અત્યારના સમયમાં પોસિબલ નથી એટલે આપણે ભગવાને એ બધી ભલામણ કરી છે આપણને. હવે આ જે ભસ્માસુરની વાર્તા જે છે એ રજોગુણ તમોગુણમાં હોય એ બ્રહ્માજી ને શિવજીની બધા ઉપાસના કરે, ઈચ્છા હોય એવું ફળ જોઈતું હોય. રાવણ જે હતા એ આસુરી વૃત્તિના હતા અને શિવજીને બહુ જ પ્રાર્થના, એટલે શિવજીના ભક્ત હતા. પણ એમને શેના માટે કે ભાઈ શિવજીએ એમને પ્રસન્ન થઈ અને સોનાની લંકા આપેલી. એટલે એ સોનાની લંકા આપી અને એટલા બધા મોટા ભક્ત, જ્ઞાની, પણ વૃત્તિ કેવી, ભાવના કેવી, આસુરી વૃત્તિ કે ભગવાનની સહચરી સીતા માતાને ઉપાડી લાવવાની અને વાસના જે કામ જે કહેવાય એને વશમાં ન કરી શક્યા આટલા જ્ઞાની થઈને પણ. અને એ આવી રીતે ભગવાનની સીતા માતાને ઉપાડીને લઈ આવ્યા. તો આ રીતે અહીંયા જોઈએ કે ભસ્માસુર જે છે એ પણ તપ કરે છે અને શિવજી પાસેથી વરદાન માંગે છે કે હું જેના ઉપર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય બધા. અને ભસ્માસુરની ઈચ્છા પણ આવી તમોગુણી ઈચ્છા હતી કે ભાઈ હું પણ આ બધું જે ભોગો ભોગવવું અને જે અમરત્વ મળે ને આ બધું આ રીતે પેલાના એવા તપ કરતા આવી રીતે બધા જે કહેવાય મનુષ્યો. તો એ પછી ભગવાન જે છે શિવજીનું ભસ્માસુર તપ કરે છે એટલે ભગવાન પ્રસન્ન થઈ અને એને વરદાન આપી દે છે. પણ વરદાનમાં એ માંગે છે શું કે ભાઈ જેના ઉપર હાથ મૂકું તે ભસ્મ થઈ જાય. એટલે એની બી વૃત્તિ કેવી હતી ભસ્માસુરની કે ભાઈ નબળા માણસોને દબાવવા, દેવોને દેવતાઓને પણ દબાવી અને
જે સ્વર્ગના રાજ્યો પડાવી લેવા ને જે પહેલા તો કેવું કે પૃથ્વી ઉપર સમ્રાટ પૃથ્વીનું સામ્રાજ્ય મળતું અને ગ્રહોનું સામ્રાજ્ય મળતું. તો આ રીતે એ પછી પાછા શિવજી તો પાછા ભોળા એટલે વરદાન આપી દીધું અને એ પછી ભસ્માસુર જે છે એ શિવજીની જ પાછળ ભાગે છે, પહેલા એમને બાળીને ભસ્મ કરવા માટે. એટલે આવી તમોગુણી ઈચ્છા અને એ પછી શિવજી ભાગે છે અને ભાગે છે એટલે કેવા ભાગે છે અને એ પછી ભગવાન જે છે એ શિવજીને આવી અને બચાવે છે. શિવજી જે છે એ ભગવાનનો પૂર્ણ અવતાર, ભગવાનનો જ અવતાર છે અને ભગવાનનો જ વિસ્તાર છે. પહેલા બ્રહ્માજી પ્રગટ થાય છે નાભી કમળમાંથી ભગવાનના અને એ પછી બ્રહ્માજીને સૃષ્ટિની રચના કરવા માટે આપી ભગવાને. અને બ્રહ્માજીએ 10 પુત્રો ઉત્પન્ન કર્યા પણ એ પછી 10 પુત્રોએ પણ ના પાડી કે નહીં, અમે તો ભગવાનની ભક્તિ જ કરીશું, અમને સૃષ્ટિનું સર્જન કરવામાં કોઈ રસ નથી. એટલા માટે એ પછી બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી બ્રહ્માજીને ક્રોધ આવ્યો કે મારા પુત્રોએ સૃષ્ટિનું સર્જન કરવાની ના પાડી અને એ ક્રોધમાંથી પછી બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી શિવજીનું ઉત્પત્તિ થાય છે. તો આ રીતે એ પછી ભગવાન આવે છે, ભસ્માસુર શિવજીની પાછળ દોડે છે ને ભગવાનની પાછળ ભગવાન જે છે એ ભસ્માસુરને ની સામે આવી અને ભસ્માસુરને કહે છે કે ભાઈ તું આવા શિવજી જેવા માણસની તું વરદાન એમનું કઈ સાચું થોડી પડે વરદાન કે. અને એ રીતે ભસ્માસુરને સમજાવે છે કે તું શિવજી જેવા શિવજીનું સાચું માની ગયો કે ભાઈ શિવજી વરદાન આપે એ કઈ થોડું સાચું એમ કે થઈ જાય. એટલા માટે એ પછી ભસ્માસુર કેવું આ તો તમોગણી અને આ રીતે પછી ભગવાનની તો કેવા ભગવાન તો કેવા હોશિયાર, કોઈને પણ ઓલું કરી શકે. એટલે એ રીતે ભસ્માસુરને ભસ્માસુરની જેમ ટ્રીટ કર્યો અને આ રીતે ભગવાન કે છે અને પછી ભસ્માસુરને કહે છે કે તું જો તારે માનવું હોય ને હું કહું છું સાચું છે કે નહીં, તો એ ભસ્માસુરના તું જ પોતાના માથા ઉપર હાથ મૂક, જો તું કઈ થાય છે નથી થવાનું. એટલે ભસ્માસુર જે છે એ પોતાની ઉપર જ માથા ઉપર હાથ મૂકે છે અને ભસ્માસુર જે છે એ બળીને રાખ થઈ જાય છે. તો આ રીતે શિવજીનું રક્ષણ કરે છે ભગવાન. અને એટલે પોઈન્ટ એ છે કે ભસ્માસુરે જે યજ્ઞ કરેલો એ તામસી હતો, એટલે આવું તામસી વૃત્તિ માટે ભગવાનને પ્રસન્ન કર્યા હતા. તો આ રીતે આપણે 14મા શ્લોકમાં ભગવાન કે છે પરમેશ્વર બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. હવે ભગવાન અહીંયા તપ બતાવે છે, તપના પ્રકાર બતાવે છે. તો જો આપણી સંસ્કૃતિ કેટલી ભવ્ય અને દિવ્ય છે કે એમાં આટલા વર્ષો પહેલા ભગવાને કહી દીધું હતું કે પરમેશ્વર બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી જોઈએ. ભગવાને આટલું કહી દીધું હતું. અને એકચ્યુઅલી આ મોગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, એ બધાએ આપણી શ્રદ્ધા, આપણી સંસ્કૃતિને વેરવિખેર કરી નાખી છે. આપણે અત્યારે સમજી જવાની જરૂર છે. ને આપણે ભારત ભૂમિમાં જન્મ્યા ને તો આપણે આપણી જાતને ભાગ્યશાળી માનવી જોઈએ. તો આ રીતે આપણે ખૂબ આ સંસ્કૃતિ જે પશ્ચિમી સંસ્કૃતિ પાછળ જે ભાગી રહ્યા છીએ ને એ પણ એક આપણે ન કરવું જોઈએ. અત્યારે ખૂબ બધા આપણે કે ભાઈ અમેરિકા જઈને ત્યાં ભણવાનું ને ત્યાંની જે સંસ્કૃતિ એકચ્યુઅલી આપણા જે ભારતીય બાળકો હોય છે હજી પણ આપણી ભારતીય સંસ્કૃતિને એવા બધા ફેમિલી આપણે જોઈએ છીએ કે ભારતીય સંસ્કૃતિને ફોલો કરી રહ્યા છે, ત્યાં જઈને પણ ચેન્જ નથી થયા. એ ખૂબ સારી વાત છે. પણ આપણે હજી પણ એવા સમાજમાં ઉદાહરણો જોઈ રહ્યા છીએ કે પશ્ચિમી સંસ્કૃતિ પાછળ ઘણા લોકો એવા આપણને ભાગી રહ્યા છે. તો આપણે આ શાસ્ત્રોનું જે વર્ણન આપણે ભગવદ્ ગીતામાં કેટલું ભગવાને સરસ રીતે આપણને કહેલું છે. અને પશ્ચિમી સંસ્કૃતિમાં તો એવું ને કે ભાઈ ફ્રેન્ડને પણ યુ કહેવાય, માતા પિતાને પણ યુ, નાનો ભાઈ પણ યુ, હસબન્ડ પણ યુ ને ટીચર પણ યુ બધે યુ આવે. પણ આપણી આ જે સંસ્કૃતિ છે એમાં ભગવાને કેટલું સરસ કહી દીધું, પરમેશ્વર બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી જોઈએ અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તો આપણને નાના નાના તપ આપણે સિલેક્ટ કરી અને આચરણમાં મૂકવાના છે. આ બધા તપ કીધા છે ભગવાને. આપણને કેમ ભગવાનને નમવાનું, ભગવાનને જેટલી વાર આપણે નમસ્કાર કરીએ એટલી વાર આપણા કર્મો બળે છે, આપણી ચેતનામાં શુદ્ધિ થાય છે અને
ભગવાને કીધેલું મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરું. નમસ્કાર કરવા એ પણ તપ છે, સાયન્સ છે નમસ્કાર પાછળનું. જેમ જેમ આપણે ભગવાનને નમસ્કાર કરતા જઈએ આપણો મિથ્યા અહંકાર ઓછો થતો જાય. એટલે અને મિથ્યા અહંકાર આપણામાં બહુ ભરી ભરીને પડ્યો છે, અજ્ઞાન આપણામાં ભરી ભરીને પડ્યો છે. જેટલી વાર આપણે ભગવાનને નમસ્કાર કરશું એટલી વાર આપણે આ મિથ્યા અહંકાર જે છે એ દૂર થશે. અને અહિંસાને પણ શારીરિક તપ કીધું છે. અહિંસા માટે પણ આપણે ખૂબ સરસ રીતે આગળ સમજી ગયા છે. જો કેટલું સુંદર બાળક જે છે પ્રભુપાદને હાર પહેરાવી રહ્યો છે. અને ગુરુ જે પ્રમાણભૂત ગુરુ કે જે કૃષ્ણને જાણતા હોય, જેના દ્વારા આપણે અજ્ઞાનમાંથી બહાર આવતા હોઈએ, એવા ગુરુ કરવાનું ખૂબ મહત્વ છે. તો ગુરુને પણ નમસ્કાર કરવા જોઈએ, માતા પિતાને તો કરવા જ જોઈએ, ને ભગવાનને તો કરવા જ જોઈએ. તો આ બધા ખૂબ સરસ આપણને આ શ્લોક દ્વારા ભગવાને આપણને સમજાવ્યું. તો આ નમસ્કાર કરવાના આ પ્રકાર છે. આ જે પ્રકાર જે છે એને દંડવત પ્રણામ કે છે. એ પછી પાંચાંગ સ્ત્રીઓ જે કરે એને પાંચાંગ પ્રણામ કે છે. અને આપણે જે હાથ ઊંચા કરીને જે છેલ્લે હરે કૃષ્ણ મંત્ર વખતે બોલીએ છીએ એને શરણાગતિ પ્રણામ કે છે, કે હે ભગવાન હું તારા શરણે છું. અને આ એક સરસ ખૂબ સરસ પ્રભુપાદની જે સમાધિ જે છે ઇસ્કોનના મંદિરોમાં, જે ઇસ્કોનનું મંદિર હોય એની આગળ આ પ્રભુપાદની આવી મૂર્તિ અને વિગ્રહ રાખવામાં આવે છે. અને રોજ જ સવારે મંગલા આરતી પણ કરવામાં આવતી હોય છે. તો આ એક ગુરુને સન્માન આદર આપવાની એક આ રીત છે. અને આ ભગવાને આ બધું આપણે સમજાવી દીધું કે આપણે જો ઘરમાં આપણે સવારે ઉઠીને આપણે કેમ બધા શાસ્ત્રોમાં સવારે ઉઠીને બોલવાનો શ્લોક, હાથ જોઈ અને કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. આ બધા શ્લોકો શાસ્ત્રોમાં આપેલા છે. આપણને કેમ આપ્યા છે? તો આપણે સવારે ઉઠીને જ આપણા જ હૃદયમાં પરમાત્મા રહેલા છે. અને આ બધા શાસ્ત્રો આપણે બહુ ડિટેલમાં નથી જવું આ બધી વાતોમાં, પણ આ શાસ્ત્રોના નિયમોને આપણે પાલન કરવા જોઈએ. તો 15મા શ્લોકમાં ભગવાન કે છે અનુદ્વેગ કરમ વાક્યમ સત્યમ પ્રિયહિતમ ચયત સ્વાધ્યાયાભ્યસનમ ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે. હવે ભગવાન પેલા શરીરનું તપ કીધું, હવે ભગવાને વાણીનું તપ કીધું કે સત્ય પ્રિય લાગે એવા હિતાવહ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. ભગવાને અહીંયા કીધું વાણીનું તપ. તો આપણે ઘણીવાર ઘણા લોકોને એવી કઠોર શબ્દ આપણે બોલી દેવતા હોઈએ, ક્યારેક અજાણતા, ક્યારેક જાણીને, ક્યારેક ક્રોધમાં આવીને, પણ એ ન કરવા જોઈએ. ભગવાને શું કીધું છે અહીંયા? સત્ય પ્રિય લાગે એવું હિતાવહ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા જોઈએ. આપણે સત્ય ઘણીવાર સત્ય પણ કડવું હોય છે. સત્ય કેવું જોઈએ પણ અલગ રીતે એની પ્રિય લાગે એવું સત્ય જો આપણે કહીએ તો સામેવાળાને પણ સારું લાગે. આજકાલ હવે જો ભગવાને કેટલું બધું સમજાવી દીધું છે 5000 વર્ષ પહેલા, પણ અત્યારે તો હવે જોઈએ ને કે હવે પર્સનાલિટી ડેવલપમેન્ટ આપણે કેવી રીતે કરવું ને એના ક્લાસીસ ને માઇન્ડ ડેવલપ, માઇન્ડ ગેમ ને, એટલે આ બધા કેટલા બધા હવે તો આજે કાલે યુટ્યુબ પર એટલા બધા વિડીયોઝ ને કેટલા છોકરાઓને આમ આવી રીતે પર્સનાલિટી ડેવલપમેન્ટમાં ક્લાસમાં મૂકે છે. પણ જો છોકરાઓ આપણે બાળકોને ભગવદ્ ગીતાનું જો નાનપણથી આ જ્ઞાન આપીશું તો આપોઆપ આ બાળકોમાં ડેવલપ થશે. કોઈ ક્લાસ કરાવવાની જરૂર નથી. પણ અહીંયા ભગવાને આ કહી દીધું છે. તો આવા ક્લાસોમાં પાછું કેવી રીતે બોલવું, હાઉ ટુ સ્પીક, વોટ ટુ સ્પીક, વેન ટુ સ્પીક, આવું બધું શીખવાડવામાં આવે છે. અને એ પાછું છરી કાંટાથી ખાતા પણ શીખવાડવામાં આવે. ભાઈ છરી કાંટાની જરૂર શું છે? તો બધી પશ્ચિમી સંસ્કૃતિનું ઓલું છે, અનુકરણ આપણે કરીએ છીએ. આપણને ભગવાને 5 આંગળીઓથી ખાવાનું કીધું છે, તો આ આપણે કેમ નહીં ખાવાનું? તો આ રીતે આ બધું બહુ જ વધતું જાય છે. આ બધી કળિયુગની અસરો છે. આપણે કોઈને ની ભાવનાઓને ઠેસ નથી પહોંચાડવાની, પણ આ બધું આપણે જોઈ રહ્યા છીએ અત્યારનો માહોલ. ઇવન આપણે કોર્પોરેટ ઓફિસોમાં, ઇવન સ્ટાફ બધા માટે પણ એવા જાતના અલગ અલગ ટ્રેનિંગ કોર્સ પણ રાખવામાં આવતા હોય છે. તો આ બધું જે છે આપણે જો ભગવદ્ ગીતાનું જ જ્ઞાન લઈએ છીએ તો આપણે આપોઆપ અને ભગવાનમાં મન એકાગ્ર કરીએ છીએ તો આ બધા જે ગુણો જે છે આપોઆપ ડેવલપ થતા જાય છે. તો ભગવદ્ ગીતા વાંચીએ તો આ બધું વર્ષો પહેલા ભગવાને તો જણાવી દીધું છે કે વાણીનું તપ શું કહેવાય.
તો અનુદ્વેગ કરમ વાક્યમ, ભગવાને કીધું અનુદ્વેગ, ઉદ્વેગ થાય એવા વાક્યો બોલવા ન જોઈએ. તો આ રીતે ભગવાન 16મા શ્લોકમાં કહે છે, સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. મનના તપ માટે આપણે આટલા અધ્યાયોમાં ખૂબ સરસ રીતે જાણી ગયા. આપણે મનના તપ માટે આપણે શું શું કરવાનું છે? હરે કૃષ્ણ. મનના તપ માટે શું શું કરવાનું? હરે કૃષ્ણ. મારો અવાજ સંભળાય છે? આ અધ્યાયમાં પણ આપણે બહુ જાણ. યસ કલ્પના માતાજી. યસ બોલો માતાજી. યસ પૂજન રાવલ પ્રભુ. યસ રેઝ હેન્ડ. યસ બોલો પ્રભુ. હેલ્ધી ડાયટ રાખવું જોઈએ. વેજીટેબલ્સ ફ્રૂટ્સ વધારે કન્ઝ્યુમ કરવા જોઈએ. યસ ખૂબ સરસ. આ જ અધ્યાયમાં આપણને ઘણું બધું ભગવાને આગળ પણ કહી દીધું અને આટલા અધ્યાયોમાં આપણે હજી અત્યાર સુધી સમજી ગયા કે આપણે હેલ્ધી ડાયટ રાખવાનું છે, ભોગ ધરાવીને પ્રસાદ લેવાનો છે, મહામંત્રનો જાપ કરવાનો છે. યસ પ્રભુ બોલો બોલો પૂજન પ્રભુ. ભૂલમાં રીઝન થઈ ગયું હતું. ઓકે ઓકે નો પ્રોબ્લેમ. તો આ રીતે ના કઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ પ્રભુ. તો આ રીતે આપણે આ બધા જે મનના તપ જે છે એ બધા આપણે કરવાના છે. તો આ બધા ડેવલપ કેવી રીતે થશે? મનનું તપ ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો થશે. ભગવાન આપણી ઇન્દ્રિયોને પણ આપણી અંદર રહી અને પ્રેરણા આપે છે. ભગવાને જેવી રીતે અર્જુનની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી, એટલે તો ઋષિકેશ કીધેલા ભગવાનને. તો આપણી ઇન્દ્રિયોને આપણા હૃદયમાં પરમાત્મા તરીકે રહીને ભગવાન આપણી ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરે છે. પણ એ ક્યારે થશે? આપણે જેટલું ભગવાને કીધું ને કે હું જેટલું જેવી રીતે મને શરણાગત થશે એ રીતે હું બધાને ફળ આપીશ. તો એ રીતે ભગવાન પરમાત્મા રૂપે રહી અને આપણી ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરે છે. તો આપણે આ રીતે જોવાનું છે. અને ભગવાને આપણા આધ્યાત્મિકતાની પેશીઓ આ પ્રસાદ અને આ બધું લેવાથી થશે એ બહુ હજી સાયન્સ હજી એ બધી આગળ શોધો નથી થઈ, પણ એ હવે થઈ રહી છે ધીરે ધીરે. 17મા શ્લોકમાં ભગવાન કહે છે, દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. શરીર, મન અને વાણીનું તપ જે ભગવાને કીધું એ ભગવાન હવે શું કહે છે કે દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. જો સાત્વિક ક્યારે કહેવાશે? આપણે ભલે આપણે શરીરનું તપ, મનનું, વાણીનું કરી લઈએ, પણ એ સાત્વિક ક્યારે કહેવાશે? ભગવાને કીધું અહીંયા દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા, એટલે આપણે ફળની ઈચ્છા રાખ્યા વગર નિષ્કામ કર્મ કરીશું. ભગવાનના પણ કર્મો કરીએ, પણ નિષ્કામ કર્મ કે ભાઈ ભગવાન મને આ જોઈએ છે, પેલું જોઈએ છે, મને આ આપી દે, પેલું આપી દે, જો એવી દુન્યવી ઈચ્છાઓ કરીશું તો ભગવાન કહે છે કે એ સાત્વિક નથી. તો ખૂબ સરસ રીતે હવે બધું ધીરે ધીરે ભગવાન જે છે ને એ સ્ટ્રેટ ફોરવર્ડ કહેતા જાય છે. અને કાલ 18મો અધ્યાય તો જે છે ભગવાને ફટાફટ એક શ્લોક બધાએ સ્ટ્રેટ ફોરવર્ડ ભગવાને કહી દીધા છે. હવે ભગવાન કહે છે જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે અને તે ચંચળ તથા અશાશ્વત હોય છે. હવે ભગવાને કીધું દંભપૂર્વક એટલે આપણે સન્માનની આશા. આપણે કાલે બધા જોયા હતા ને 1 થી 3 શ્લોક દૈવી અને આસુરી જે હતો અધ્યાય એમાં આપણે જોયા હતા. આપણે માન અને સન્માનની તો આશા રાખવી જ ન જોઈએ. અતિ માનીતા એ ભગવાને આપણને કીધેલું અને એ આપણને ગુણ સમજાવ્યો ભગવાને. અને એટલે આપણે એવા ગુણોને ધ્યાનમાં નહીં રાખી અને આપણે બધા દાન તપ જે પણ કરીએ એ બધું કરવું જોઈએ. સન્માનની અપેક્ષા ન રાખવી જોઈએ. હવે ભગવાન 19મા શ્લોકમાં કહે છે, જો અહીંયા પણ મૂઢ શબ્દ આવ્યો, હવે પાછું આપણે આ કેટેગરીમાં આવવાનું નથી. ભગવાને કીધું મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. મૂર્ખામીને વશ થઈને ભગવાને મૂઢ કીધા. મૂઢ ગ્રાહેણ આત્મનો ભગવાને કહી દીધું. અને ઉત્પીડન એટલે આપણે
એવા આપણે ઓલા સાધુઓના ફોટા પણ જોયેલા કે જેને નીચે માથું જે છે એ નીચે ધૂળમાં અંદર નાખી દીધેલું અને કરી નાખ્યું હતું ને જે શીર્ષાસન એટલે કે એમના પગ અને શરીર જે છે એ ઉપર અને જે માથું આપણે જે કહેવાય ને ધડ એ અંદર હતું શરીર. એટલે આવા તપ કે જે શરીરને કષ્ટ પહોંચે એવા તપ જે કરતા, એટલે કે અસંભવ વસ્તુ માટે તપ કરવું એ તામસી હોય છે. ભગવાને કીધું ઘણા લોકો એવું તપ કરતા હોય કે શરીરને પછી હાનિ પહોંચે, ઉપવાસ કરતા હોય પણ એવા ઉપવાસ કરે કે એટલું આમ જેને કહેવાય ને કે શરીરને તકલીફ પડે એવા. તો આપણે ઉપવાસ કરવાનું મહત્વ એકચ્યુઅલી છે, શાસ્ત્રોમાં બતાવેલું છે ઉપવાસનું મહત્વ કે ભાઈ પેટને ખાલી રાખીએ તો સારું લાગે કે ભાઈ અંદરના અવયવોને પણ આરામ મળે અને એમનું હિલિંગ કરી શકે. ભગવાને એવી રચના કરી છે આપણા શરીરમાં કે જો આપણે ઓટોમેટિક આપણે ખાતા નથી તો આપણા જે અંગો જે છે એ અંદર અવયવો જે છે એ અંદર પોતપોતાની રીતે શુદ્ધિ કરે છે. એ કચરો બહાર ફેંકવાનું, પણ આપણે એ ટાઈમ આપતા જ નથી અંગોને કે અવયવોને કે એમનું હિલિંગ કરી શકે કે કચરો બહાર ફેંકી શકે. આજકાલ હવે બધું જેને કહેવાય ને કિડની ડાયાલિસિસ માટે બહાર જવું પડે છે, કિડનીના રોગો એવા થાય તો ડાયાલિસિસ માટે બહાર જવું પડે છે. પણ ભગવાને તો વ્યવસ્થા કરી લીધેલી છે ઓલરેડી આપણા અવયવોમાં એવી કે આપણે નથી ખાતા તો કિડની છે આપોઆપ ડાયાલિસિસ કરે છે અને કચરો બહાર કાઢે છે. તો આ રીતે પણ આપણે એ ટાઈમ જ નથી આપતા. આપણે હજી તો સવારનો બ્રેકફાસ્ટ કર્યો ને એ પચ્યું ન હોય ને ત્યાં પાછું આપણે બીજું લંચ લઈ લેતા હોઈએ અને લંચ લઈએ હજી એ ન પચ્યા હોય બ્રેકફાસ્ટ ને લંચ, અને એ પછી આપણે પાછું સાંજનું ડિનર લઈ લેતા હોઈએ છીએ. અને કેટલું આપણે આખો દિવસ જે આપણી ખાવાની જે ખાખા કરવાની જે આપણી એ હોય છે હેબિટ ને આદતો, એટલા માટે થઈને આ રોગોનું પ્રમાણ પણ એટલે વધી રહ્યું છે. તો ભગવાને એવી વ્યવસ્થા કરેલી છે, આપણી રચના શરીરની એવી કરેલી છે કે જો આપણે ઉપવાસ કરીએ છીએ, આ એક સાયન્સ આપણે જોઈ રહ્યા છીએ કે ઉપવાસ કરીએ છીએ તો આપણું પેટ ખાલી રાખીએ છીએ તો આપણા જે અવયવો જે છે એ ઓટોમેટિક જે શરીરમાંથી કચરો બહાર ફેંકવાની ક્રિયા કરે છે. તો આપણે આ એક ઉપવાસનું 11નો ઉપવાસ કેમ કરવાનો કે આપણે પેટને એ દિવસે આરામ આપીએ. ભગવાનની પ્રિય તિથિ છે અને ભગવાન આપણે 15 દિવસમાં આપણે 2 11 જે આવે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની, તો એ 11 આપણે કરવી જોઈએ અને આપણે ફળ ને ફ્રૂટ લઈને કરીએ તો એ ખૂબ જ સારું છે, કેમ કે આપણા પેટને આરામ મળે છે અને અવયવો જે છે એ હિલિંગ કરે છે, ક્લિનિંગ કરે છે. તો આ રીતે ખૂબ જ આપણે સમજવાની જરૂર છે અને ભગવાને કીધું છે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ હોય છે. તો ઉપવાસનું મહત્વ આ રીતે હોય છે અને શાસ્ત્રોમાં પણ ઉપવાસનું ખૂબ મહત્વ બતાવેલું છે. પણ અતિશય આપણે કહેવાય ને કે કોઈ પણ વસ્તુ હોય, આપણે કોઈ પણ વસ્તુ કરતા અતિશયમ વર્જિતમ. આપણા વડીલો પણ ઘણીવાર વડવાઓ આપણા કહેતા અતિરેક કરીએ તો તબિયતને નુકસાન પણ પહોંચે છે. એ પછી આવે છે 20મો શ્લોક. ભગવાન કહે છે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક કહેવાય છે. તો આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના અને યોગ્ય સ્થાને યોગ્ય સમયે, જો ભગવાને આપણને આટલું બધું સમજાવી દીધું છે, કેટલું બધું આપણને જ્ઞાન આપ્યું ભગવદ્ ગીતામાં. તો આપણે ઘણીવાર આપણે જતા આવતા ક્યાંય પણ આપણે કોઈને આપી દેતા હોઈએ છીએ તો એ ન કરવું જોઈએ. આ જે બાજુમાં ચિત્ર જે છે એ બલિ મહારાજનો ફોટો છે. તો ભગવાન જ્યારે વામન સ્વરૂપે આવે છે અને એમના પાછળ જે છે એમના ગુરુજી છે બલિરાજાને સમજાવે છે કે ભાઈ તમારે ન આપવું જોઈએ, પણ બલિ મહારાજને ખબર હતી કે સામે સાક્ષાત ભગવાન છે એટલે, અને ભગવાન સાક્ષાત ભગવાન નારાયણ હતા. એટલે બલિ મહારાજ કોણ હતા કે પ્રહલાદ, જે બલિ મહારાજના દાદા પ્રહલાદ, જે આપણે ભક્ત પ્રહલાદ જોયા ને એ બલિ મહારાજના દાદા થાય. અને પ્રહલાદ તો કેવા ખૂબ મોટા ભક્ત હતા ભગવાનના. તો બલિ મહારાજ કેમ પાછા પડે તો આખા 3 ડગલામાં આખી પૃથ્વીને માંગી લે છે ભગવાન. તો આ રીતે ભગવાનને ત્યારે બધું જ આપી દીધું છે. એટલું વાસ્તવિક દાન શું છે હવે ભગવાન પાછા આગળ આપણને સમજાવશે. તો વાસ્તવિક દાનમાં આપણે જો કોઈને ખોરાક આપીએ છીએ તો એ 6 થી 8 કલાકમાં પાછા ભૂખ્યા થઈ જાય છે.
એ પછી આપણે કપડા આપીએ તો 6 થી 8 મહિના ચાલે, પાછી જરૂરિયાત ઊભી થવાની જ છે કપડામાં. પૈસા તો મે બી થોડોક ટાઈમ એનો જીવન નિર્વાહ ચાલે, પણ પછી પાછી એની જરૂરિયાત તો ઊભી થઈ જાય જ છે. પણ જો આપણે આ જન્મ જન્માંતર આપણું જો આપણે શ્રેય વિચારવું હોય તો આપણે આ એટર્નલ શાશ્વત આપણે મૃત્યુ પર્યંતનો આપણો જો ફાયદો જોવો હોય તો આપણે કોઈને ગિફ્ટમાં ભગવદ્ ગીતા પણ આપી શકીએ. તો એ આ જ્ઞાન લઈ અને આધ્યાત્મિકતામાં આગળ આવશે. મંત્રના જાપ કરવાનું આપણે કેવું જોઈએ કોઈને. ઇવન આપણે હવે આ નવી બેચ ચાલુ થવાની છે, તો તમને આ ગમ્યું હોય તો આપણે બીજાને કોઈ ભક્તિમાં આગળ લાવવા માટે આપણે ક્લાસને જોઈન કરવા માટે કેવું જોઈએ. તો આ આપણો જે ફાયદો આપણે જોવાનો છે કે આપણે આ જે શ્રેય, આપણું શ્રેય વિચારવાનું છે. શ્રેય એટલે શું? હરે કૃષ્ણ. શ્રેય અને પ્રેય જોયું તું આપણે. હરે કૃષ્ણ. શ્રેય અને પ્રેય. એટલે કલ્યાણ. શ્રેય એટલે કલ્યાણ. યસ, પણ કેવું? આત્માનું કલ્યાણ. આત્માનું કલ્યાણ, પણ લોંગ ટાઈમ અને શોર્ટ ટાઈમ નું કલ્યાણ. બરાબર છે. તો આપણે એકચ્યુઅલી ગુજરાતીઓ તો પ્રોફિટ અને લોસ કેટલા પર્સન્ટ રિટર્ન ને બધું વિચારવા વાળા છીએ. તો આ રીતે આપણો શાશ્વત ફાયદો આપણે કેળવવો જોઈએ. તો આપણે આ રીતે ગિફ્ટમાં આપણે ભગવદ્ ગીતા પણ આપી શકીએ. તો વાસ્તવિક દાન શું છે? તો હવે ભગવાન કહે છે, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામ અરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. તો હવે અહીંયા જો બાજુમાં ચિત્ર છે. હવે આ રીતે આપણે ફોટો લઈ અને પછી આપણે પાછા ફોટા શેર પણ કરતા હોઈએ છીએ વોટ્સએપમાં ને ફેસબુકમાં ને બધામાં. તો એ ન કરવું જોઈએ. સામેવાળાને પણ નાનમ ન લાગવી જોઈએ. લેવાવાળાનું પણ એવી આપણે લેવાવાળાને જો નાનમ લાગે ને એ રીતે આપીએ તો સામેવાળાને કેટલું દુઃખ થાય એનો આપણે વિચાર નથી કરતા. આપણને ક્રેડિટ અને કીર્તિ તો મળી જાય છે, પણ આનાથી પણ ભગવાન કહે છે કે આ રજોગુણમાં આવે છે. આપણે જો આપણા વડીલો એ પણ કહેતા, જમણો હાથ આપે ને તો ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. આ બધી કહેવતો, આ બધું ક્યાંથી આવ્યું? આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધેલું હશે આપણા વડીલો, અને આપણા વડીલોને આપણો જે ટાઈમ આપણે કમ્પેર કરીએ ને તો એ ટાઈમમાં પણ ઘણો ફરક છે. તો આપણે ઘણીવાર આપણે કોઈ એવી સંસ્થાઓ ચલાવતા હોય, આપણી ઈચ્છા ન હોય કે કોઈ વાર આપણને કોઈ કહે કે ભાઈ અમે આટલું કરીએ છીએ તો તમે આપણને આપો. ક્યારેક આપણી ઈચ્છા ન હોય તો પણ આપણને આપવું પડે છે. તો આ પણ બધું ભગવાન કહે છે કે ના મરજીથી આપ્યું હોય તો પણ એ રજોગુણમાં આવે છે. તો આ બધું આપણે વિચારવાની જરૂર છે. પરાણે પણ આપણે ઘણીવાર આપવા માટે મન ઓલું થતું હોય, પણ તે છતાં પણ આપણે આપવું પડતું હોય છે. તો આ રીતે બધા દાન જે છે, દાનના પ્રકાર ભગવાને કીધો. અને એ જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનસૂચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. તો જો આવા દાન ન કરવા જોઈએ. બાજુમાં ચિત્ર જોઈ શકો છો તમે. શેના માટે માંગી રહ્યો છે માણસ? તો આપણે આવું દાન જે છે એ ન કરવું જોઈએ. વી હેવ ટુ વેરી કેરફુલ. આપણે એ કર્મ બંધન લઈ રહ્યા છીએ. તો આપણે કોઈને પૈસા આપીએ છીએ અને એ પૈસામાંથી એ નશો કરે કે પછી ખોટી જગ્યાએ યુઝ કરે છે તો એને તો લાગે જ છે, એ તો કર્મ બંધનમાં ને એમાં ફસાય જ છે. આપણે પણ ફસાઈએ છીએ. તો આપણે આ બધું ધ્યાન રાખવું જોઈએ. અને પ્રભુપાદ તો કહે છે કે આપણો આવકનો 50% હિસ્સો કૃષ્ણ ભાવના યુક્ત કર્મમાં વપરાવો જોઈએ, ધર્મના રસ્તે વપરાવો જોઈએ. અને કૃષ્ણ ભાવના મૃતમાં કરેલું દાન છે તે શ્રેષ્ઠ ગણાય છે. પ્યોર ગુડનેસ આપણે જેને કહીએ. એ પછી ભગવાન કહે છે, સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હોય છે. જ્યારે આદિકાળમાં બ્રહ્માજી જ્યારે એ પ્રથમ જીવ હતા અને એમને જ્યારે યજ્ઞો કર્યા હતા ત્યારે એમણે આ ભગવાન માટે 3 શબ્દ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કર્યો હતો. અને એ પછી ગુરુ પરંપરામાં દ્વારા પણ એ જ સિદ્ધાંતનું પાલન
થતું આવ્યું છે. માટે આ મંત્રનું ઘણું મહત્વ છે. ઓમ તત્સત. જો ઘણીવાર ઘણા બ્રાહ્મણો કે બધા પણ આપણે જે ક્રિયાકર્મ ચાલુ કરવાનું હોય ત્યારે ઓમ તત્સત કહીને બોલતા હોય છે. તો આ 3 શબ્દો વડે યજ્ઞ તપ દાન કરીએ તો એ કૃષ્ણ ભાવના મૃતમાં કાર્ય થાય છે. એ પછી 28મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. જો ભગવાને અહીંયા કહી દીધું કે શ્રદ્ધા વગર યજ્ઞ દાન કે તપ રૂપે જે કંઈ પણ કરવામાં આવે છે તો શ્રદ્ધા વગર ભગવાને કીધું અને એ ક્ષણભંગુર હોય છે અને અસત કહેવાય છે. તો આ બધી જે આપણું ભક્તિ કે વ્રત દાન તપ જે છે, હવે આના દ્વારા ભગવાને શું કીધું કે આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. એટલે આપણે વિચારી લેવાનું છે કે આપણે જે પણ કંઈ વ્રત તપ દાન ધર્મ જે પણ કંઈ કરીએ એ આપણને આગલા જન્મમાં પણ કે આપણા અનેક જન્મોમાં આપણને એનો ફાયદો રહેવાનો છે. તો આપણે કયા ગુણમાં રહીને કરવું જોઈએ? તો ભગવાને શ્રદ્ધા વગર જે કંઈ પણ કરવામાં આવે છે ભગવાને આપણને સરસ રીતે, એટલે ટેમ્પરરી કહેવાય છે, ભગવાને આપણને કીધું. તો ભગવાન સાથેનો સંબંધ જે છે એ આપણે એસ્ટાબ્લિશ કરવાનો છે. એટલે આપણે વારે વારે હું તમને વિનંતી કરું છું કે ભગવદ્ ગીતા વાંચો, જપ કરો, ભક્તિ સેવામાં આપણે આગળ વધીએ. 2nd લેવલમાં પણ આ તમે જોઈન કરો. ઇવન મંદિર નામાનિષ્ઠા પ્રભુ આપણા ક્લાસમાં આવેલા અને એમને પણ જણાવ્યું મંદિર બનાવવામાં ફાળો સેવા આપી શકીએ આપણે. લાઈફ પેટ્રોન સેવા પણ આપણે કરી શકીએ. તો વિચાર કરજો, તમારી ઈચ્છા હોય એ રીતે આપણે કરવાનો. તો ખૂબ સરસ અને અક્ષય તૃતીયાનો મહત્વનો દિવસ પણ છે. તો આ રીતે તમને અંદરથી જો ભગવદ્ ગીતા સમજીને ઈચ્છા થાય તો આપણે કરવાનું. તો ખૂબ સરસ આજનો અધ્યાય ભગવાને શ્રદ્ધા વિશે સમજાવ્યું આપણને અને ગુણો, દાન, તપ, યજ્ઞ અને તપ વિશે બધું સમજાવ્યું. ખૂબ સરસ રીતે સમજાવ્યું ભગવાને. તો આ રીતે આપણે વિચારીને કર્મ કરવા જોઈએ. અને ખૂબ સરસ અધ્યાય આજનો અહીંયા પૂરો થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હરે આજે કૃષ્ણ. 17મો અધ્યાય અહીંયા આજે પૂરો થાય છે. આપણે કાલે 18 2 દિવસ 18મો અધ્યાય ખૂબ લાંબો છે અને ઘણા બધા શ્લોક છે. આપણે એક દિવસમાં કવર નહીં કરી શકીએ, એટલા માટે આપણે 2 દિવસ લઈશું. તો આપણો 3 તારીખે આપણો આજે કોર્સ છે પૂરો થશે. એ પછી પણ આપણે બધા કોન્ટેક્ટમાં રહીશું. તમે જે જપમાળા કરતા હોય કે કંઈ હોય તો એ મને મેસેજ કરજો. તો આપણે એ બાને પણ બધા આપણે કોન્ટેક્ટમાં રહી શકીશું. અને એ પછી એવું થાય કે આપણને એક આ જે રોજ આપણે 1.5 કલાકનો આપણે ઇન્વેસ્ટ કરતા હોય ટાઈમ, એ પછી આપણે ઘણાના એવા મેસેજ પણ આવે છે કે બહુ ખાલીપો લાગી રહ્યો છે. તો આવા મેસેજો પણ ઘણા આવતા હોય છે. તો બધાને હરે કૃષ્ણ. ખૂબ સરસ અધ્યાય આપણે 18 અધ્યાય સુધી તમે બધા જોડાયેલા રહ્યા છો એના માટે તમે બધા વંદનીય છો. જેને કહેવાય ને કે ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ, ક્રીમ આઉટ ઓફ ધ ક્રીમ. અને ભગવાનની કેટલી બધી સુકૃતિઓ છે અને કૃપા છે તે આપણા બધા ઉપર, એ આપણે ખૂબ સરસ રીતે સમજ્યા છીએ. તો બધાને હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આપણે હવે માળા તરફ આગળ જઈએ.